માળા બાકી હોય કન્ટિન્યુ કરીને પૂરી કરી લે. આજે ઘણા બધા લોકો સાથે હતા. વી આર ઓલરેડી મોર દેન 30, સો ગુડ. આટલા બધા લોકો સાથે ભગવાનને યાદ કરીએ તો ચોક્કસ ભગવાન આપણી વચ્ચે આવે. બહુ સરસ. આજે જેમને વિડીયો ઓન કરીને માળા કરેલી છે એ બધાનો હું આભાર પ્રગટ કરું છું. લલિત કુમાર વેદ પ્રભુ, નીલમ રાવલ માતાજી, નીલા માતાજી, જયશ્રી માતાજી, તેજસ પ્રભુ, જલ્પા માતાજી, તેજસ મેવાડા પ્રભુ, મૈત્રી માતાજી, હરે કૃષ્ણ. બધાએ વિડીયો ઓન કરે છે. અને મૈત્રી માતાજી તમારા મેં પણ માળા કરી છે. હા, તમે પણ માળા કરેલી છે. પણ એક મિનિટ, મને દેખાતું નથી. સરસ સરસ. મૃદુલા માતાજી મેં પણ માળા સાથે કરેલી છે. ઓકે, મૃદુલા માતાજી તમારો વિડીયો ઓન નતો ને એટલે મેં નામ નહીં લખેલું. મૈત્રી માતાજી તમારો પંખો જ દેખાતો હતો, તમે નહોતા દેખાતા એટલે આઈ હોપ. અચ્છા, બરાબર. ઓલરાઈટ, બરાબર. ઓકે, સો થેન્ક યુ વેરી મચ. એ વખતે જ્યારે માળા ચાલુ હોય ને ત્યારે વિડીયો જેનો ચાલુ હોય એના આપણે થેન્ક્સ કહીએ છીએ. તમારા બધાનું ભગવદ્ ગીતાના સૌથી મોટા વિશ્વવ્યાપી અભિયાનમાં હું સ્વાગત કરું છું હૃદયપૂર્વક. 5મા દિવસે પણ તમે બધા ઉત્સાહ, નિશ્ચય અને ધૈર્ય લઈને પધાર્યા છો, તો એ બહુ જ મોટી વાત છે. અને ગણેશ ચતુર્થીનો આજે દિવસ છે. ગણેશજીએ બહુ મોટું કામ કર્યું છે. જ્યારે ભગવાન મહર્ષિ વેદવ્યાસ બનીને આવ્યા ત્યારે વેદોના જેને કહેવાય કે વિભાગ કરવા માટે અને એને રાઇટઅપ કરવા માટે એમના સમકક્ષ લખવાવાળા જોઈતા હતા, રાઈટ? એટલે એ વખતે તો પેલું મગજના વિચારો પ્રમાણે ચાલે, તો વિચાર આવે એ પ્રમાણે લખે એવા એમને રાઇટર જોઈતા હતા. તો ગણપતિજી વોઝ સિલેક્ટેડ ફોર ધેટ. સો નોબડી એલ્સ કેન ડુ ધેટ. જ્યારે ભગવાન બોલતા હોય ત્યારે એમના પ્રવાહોને ઝીલીને કોઈ પણ મિસ્ટેક વગર લખવું એ બીજા કોઈથી શક્ય નથી. અને બહુ સરસ ભાગવતમમાં પણ આવે છે કે ગણેશજીને આ શક્તિ, ગણેશજીને આપણે વિઘ્નહર્તા કહીએ છીએ, બરાબર? દરેક કામમાં પહેલા ગણેશજીને આપણે યાદ કરીએ છીએ. તો ગણેશજીએ તપ કરીને નરસિંહ મહાદેવનું જેને કહેવાય કે બુન એટલે કે એ મેળવ્યું છે, આશીર્વાદ મેળવ્યા છે કે જેના કારણે એ બધા વિઘ્નો દૂર કરી શકે છે. એટલે એમની પૂજા કરવામાં આવે છે. તો આજે ગણેશ ચતુર્થીનો દિવસ છે અને મને કુમુદ સપ્તર્ષિ માતાજીએ કીધું હતું કે કૃષ્ણજીના રિલેશનમાં જે કંઈ પણ હોય એ તમે ચોક્કસ કહેજો ક્લાસમાં. સો દેટ ધીસ મચ આઈ કેન ટેલ. ઓકે, મનદીપ મહેતા લખે છે હરે કૃષ્ણ પ્રભુજી. યસ, ઓકે, હરે કૃષ્ણ નીતિ મહેતા માતાજી, વેલકમ. તમારે આજે રજા હશે ને તમારે વાંચવાનું છે આઈ થિંક કાલે પરમ દિવસે. તો ગુડ દેટ યુ જોઈન. આજનું બી રીડિંગ બહુ સરસ હતું. વી આર ચેપ્ટર 5. ઓકે. ઓમ અજ્ઞાનતિમિરાંતસ્ય જ્ઞાનાંજન શલાકયા ચક્ષુર ઉન્મિલિતમ યેન તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. શ્રી ચૈતન્ય મનોભીષ્ટમ સ્થાપિતમ યેન ભૂતલે સ્વયં રૂપમ કદા મહ્યમ દદાતિ સ્વપદાંતિકમ. સ્ક્રીન શેર નથી કરી મેં. ઓકે, સ્ક્રીન દેખાય છે? હરે કૃષ્ણ. હા, દેખાય. વંદેહમ શ્રી ગુરુમ શ્રીયુતમ પદકમલમ શ્રી ગુરુમ વૈષ્ણવાંશ્ચ શ્રી રૂપમ સાગ્રજાતમ સગણ રઘુનાથાન્વિતમ તાન સજીવમ સાદ્વૈતમ સાવધૂતમ પરિજન સહિતમ કૃષ્ણ ચૈતન્ય દેવ શ્રી રાધા કૃષ્ણ પાદાન સગણ લલિતાન શ્રી વિશાખાંશ્ચ. હે કૃષ્ણ કરુણા સિંધો દીનબંધો જગતપતે गोपेश गोपिका कांत राधा कांत नमोस्तुते. तप्त कांचन गौरांगी राधे वृंदावनेश्वरी वृषभानु सुते देवी प्रणमामि हरिप्रिये. वांछा कल्पतरुभ्यश्च कृपा सिंधुभ्यैव च पतितानां पावनेभ्यो वैष्णवेभ्यो नमो नमः. अनंत कोटि वैष्णव वृंद की जय. श्रील प्रभुपाद की जय. श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैत गदाधर श्रीवासादि गौर भक्त वृंद. हरे कृष्ण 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 हरे हरे
હરે રામ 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 હરે હરે. શ્રીલા પ્રભુપાદ કી જય. યસ, ઓકે. ક્વિક રિકેપ. પહેલા અધ્યાયનું નામ શું હતું? ચલો થોડુંક ફાસ્ટ રિકેપ કરવાનું છે. સૈન્ય નિરીક્ષણ. કોણ બોલ્યું છે? મૃદુલા માતાજી, રાઈટ? હા. ઓકે, સૈન્ય નિરીક્ષણ. બીજા અધ્યાયનું મૃદુલા માતાજી તમે જ બોલો નામ. સાંખ્ય યોગ. સાંખ્ય યોગ. ગીતાનો સાર. ગીતાનો સાર. ગીતાનો સાર. યસ. કોણ ગીતાનો બોલ્યું? સાર. મૈત્રી. માતાજી, યસ. ત્રીજો અધ્યાયનું નામ શું હતું? કર્મયોગ. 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 પણ તેજસ પ્રભુ બોલ્યા. જય શ્રી કૃષ્ણ. જય શ્રી કૃષ્ણ. હરે કૃષ્ણ. અમિત પ્રભુ. ઓકે. ચોથા અધ્યાયનું નામ શું હતું? દિવ્ય જ્ઞાન. દિવ્ય જ્ઞાન. દિવ્ય જ્ઞાન. પરફેક્ટ. ચલો, નામ થઈ દિવ્ય ગયા. જ્ઞાન. નામ થઈ ગયા. અર્જુનને જે ન લડવાના 5 કારણો જે કહે છે એ કયા કયા હતા? કોઈ પણ એક વ્યક્તિ ફટાફટ બોલી જાય. કેન આઈ આસ્ક? ઓકે, બેન. પરેશ પ્રભુ, હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. અનમ્યુટ કરો. અર્જુનના ન લડવાના કારણો, 5 કારણો. કરુણા, આનંદ, આનંદ નથી, કરુણા. બરાબર. પછી પાપ, પાપ લાગે. બરાબર છે. ચોથું? કૌટુંબિક વ્યવસ્થાની હાનિ. અને 5મું? અનિશ્ચિતતા. અનિશ્ચિતતા. યસ. ઓકે, 5 કારણ હતા. થેન્ક યુ. સરસ. નેક્સ્ટ ક્વેશ્ચન રિલેટેડ ટુ ચેપ્ટર 1 ઓનલી. કોણ છે બીજું? યસ, નીતિ માતાજી, હરે કૃષ્ણ. અર્જુનના જીતના કારણો બોલો. 9 કારણો. હરે કૃષ્ણ. અર્જુન જીતવાનો નિશ્ચિત છે એવા 9 કારણો પહેલા અધ્યાયમાં દેખાય. સૌથી પહેલું તો અર્જુન પાસે કૃષ્ણ ભગવાન પોતે જ હતા. બીજું એમની પાસે જે રથ હતો એમના ઉપર હનુમાનજીનું કપિધ્વજ હતું. યસ. નેક્સ્ટ. ધર્મનો સાથ. અર્જુન એ ધર્મનો સાથ આપ્યો. બરાબર છે. 3. નેક્સ્ટ. એકાદશીનો દિવસ. એકાદશીનો દિવસ. યસ, મૈત્રી માતાજી. 4. ચલો. ધર્મ ક્ષેત્ર. હા, એ આવી ગયું કદાચ. ચાલો. નેક્સ્ટ. હરે કૃષ્ણ. દિવ્ય રથ હતો. યસ, બરાબર છે. નેક્સ્ટ બોલો. ગાંડીવ ધનુષ. ત્યક્ત જીવિતા બોલે છે દુર્યોધન. ઋષિકેશ પોતે હતા. એ તો આવી ગયું. બરાબર છે. બોલો. રહી ગયું કઈ? આઈ થિંક એક બાકી છે. ભાગ્યલક્ષ્મી. યસ, ભાગ્યલક્ષ્મી. માધવ કીધા છે એટલે ભાગ્યલક્ષ્મી એમની સાથે છે. ગુડ. સો ધેટ ઇઝ સેકન્ડ. અને લાસ્ટ રિવિઝન ફોર ચેપ્ટર 1 ઇઝ ગીતામાં 5 જે તત્વોને કવર કરવામાં આવ્યા છે. કયા છે? હરે કૃષ્ણ. મે આઈ આસ્ક અમિત પ્રભુ? હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. ભગવાન, જીવ, પ્રકૃતિ, કર્મ અને કાળ. પરફેક્ટ. ચાલો, પહેલો અધ્યાયનું પૂરું થઈ ગયું આપણું રિવિઝન. ઓકે. બીજા અધ્યાયમાં તો હું શ્લોક જ સાંભળીશ. ઓકે. જયશ્રી માતાજી. ભગવાન, હરે કૃષ્ણ. ભગવાન અર્જુનને જે પહેલો જેને કહેવાય કે શ્લોક બોલીને જે એને એમ કહે છે કે ભાઈ તું પંડિત જેવી વાતો કરે છે પણ પંડિત આવું ના કરે. કયો શ્લોક છે? હરે કૃષ્ણ. જયશ્રી માતાજી. આગા પાછા ગયા લાગે છે. ઓકે, નેક્સ્ટ. એનીબડી એલ્સ કેન રેઝ ધ હેન્ડ. આમાં તો શ્લોક જ સંભળાય ને. બીજા અધ્યાયમાં 21 શ્લોક એવા છે કે જે 108માં આવે છે, આઈ થિંક. સો એમાં શ્લોક સાંભળવાની મજા આવે. હરે કૃષ્ણ. આપણા જિજ્ઞેશ પ્રભુ, તમે કહી શકો છો શ્લોક? ટિક ટિક 1, ટિક ટિક 2, ટિક ટિક 3. હરે કૃષ્ણ. અમિતા માતાજી. કોઈ નહીં? માય ગોડ, આપણે કેટલા બધા છીએ? 43 છીએ. કૃષ્ણજીનો પહેલો શ્લોક જ બોલવાનો છે. બહુ ફેમસ શ્લોક છે. અશોચ્યાનન્વ શોચસ્ત્વમ. ચાલો, એક મુખડું મેં પૂરું કરી દીધું. આગળ.
પ્રજ્ઞાવાદાંશ્ચ ભાસસે. અડધો થઈ ગયો. સ્ટીલ યુ કેન જોઈન. અનુશોચંતિ પંડિતા. યસ. તો બહુ સરસ આપણને ભગવાને કહી દીધું કે પંડિતો જે છે એ મરેલાનો કે જીવતાનો શોક કરતા નથી. તો ધેટ વોઝ ચેપ્ટર નંબર 2. અર્જુનના 5 કારણોનો ભગવાન અલગ અલગ જવાબ આપે છે. પાપ લાગશે એના અગેન્સ્ટમાં ભગવાન શું કહે છે? હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. કઈ મજા નથી એના અગેન્સ્ટમાં શું કહે છે? ચાલો એ કહી દો, એ તો ઈઝી છે. જીતીશ તો તને સ્વર્ગનો આનંદ મળશે, હા, અને હારીશ તો સ્વર્ગ મળશે, અને જીતીશ તો પૃથ્વીનું સામ્રાજ્ય મળશે. રાઈટ રાઈટ રાઈટ, પરફેક્ટ. સો આનંદ નથી વોઝ વેરી સિમ્પલ. એ જ રીતે એમને 5 જવાબ આપેલા છે, રાઈટ? કે દાદા મામા કાકાને બધાને મરાય નહીં, તો એની અગેન્સ્ટમાં શું જવાબ આપ્યો? કે આ તો બધા ઓલરેડી મરી જ ચુક્યા છે. ખાલી નિમિત્ત માત્ર અર્જુન છે કે જેમણે આ કર્મ કરવાનું છે. પ્રભુજી, યસ યસ, બરાબર છે. ઓકે, ચેપ્ટર 2 પોઈન્ટ્સ ઓનલી વી વિલ કવર. કાલે બાકીના 3 પણ પૂછી લઈશું. ચેપ્ટર 3 કર્મયોગ. ચેપ્ટર 3 પણ કર્મયોગ હતો, રાઈટ? અને અહીંયા આગળ આપણું ચેપ્ટર 5 છે, અધ્યાય 5, એ પણ કર્મયોગ, કૃષ્ણ ભાવના ભાવિત કર્મ છે, રાઈટ? તો ચેપ્ટરો જે છે બધા ટેન્ડનમાં જાય છે. 3 અને 5 બંને એક જ ટોપિક પર વાત કરે છે, અલગ અલગ એંગલથી, અલગ અલગ ડેપ્થમાં વાત કરે છે. એટલે 3નું પોતાનું ઇમ્પોર્ટન્સ છે, 5માનું પોતાનું ઇમ્પોર્ટન્સ છે. બીજું છે કે ચેપ્ટર 7 અને ચેપ્ટર 9 એ પણ ટેન્ડમમાં જાય છે. બંનેનો ટોપિક સેમ, અને બંનેના જેને કહેવાય કે ડેપ્થ અલગ અલગ કવર કરી છે, ડાયરેક્શન્સ અલગ અલગ છે. સો દેટ્સ હાઉ લોર્ડ હેઝ ડન. તો આપણને બહુ સારું છે કે અર્જુનજી આપણા માટે આ બધા પ્રશ્નો પૂછે છે. હિતાંક્ષી માતાજી, હરે કૃષ્ણ. સો વી વિલ સ્ટાર્ટ નાઉ ચેપ્ટર 5. હા, ચેપ્ટર 4 દિવ્ય જ્ઞાન. યસ, દિવ્ય જ્ઞાન કેમ ભૂલી જવાય? તો દિવ્ય જ્ઞાન જે શ્લોક છે એમાં દિવ્ય જ્ઞાન જે ચેપ્ટર છે એ ચેપ્ટરમાં ભગવાન રસ્તો બતાવે છે કે આપણે પાછા આ પૃથ્વી ઉપર જન્મ મૃત્યુ જરા વ્યાધિમાં પાછું ના આવવું હોય તો શું જાણવું જરૂરી છે? હરે કૃષ્ણ. ચાલો, છેલ્લો પ્રશ્ન આજના ચેપ્ટર ચાલુ થતા પહેલાનો. સો એનીબડી કેન પિક અપ ક્વિકલી. આ જીવન મૃત્યુમાં પાછું ના આવવું હોય તો એનો રસ્તો ભગવાને બતાવ્યો છે. શ્લોક બોલી જાવ તો પણ ચાલશે. અરે પાછળની બેચના આટલા બધા લોકો છે. ટિક ટિક 1, હરે કૃષ્ણ. તેજસ મેવાડા પ્રભુ. ટિક ટિક 2, હરે કૃષ્ણ દિશા માતાજી. ટિક ટિક 3, ગુરુ પરંપરા પ્રમાણે શિક્ષા લેવાની, જેમ કે ગુરુ પ્રણાલી જે ચાલી આવે છે. આ તો એ કઈ શિક્ષા આપશે આપણને? એ બી આવે છે ને એમાં, એની આગળ આવે છે શ્લોક. આપણે શરીર નથી, આત્મા છીએ, એટલે તું મારું શરણ ગ્રહણ કર. એ 4થો અધ્યાયની વાત ચાલે છે માતાજી. ઓકે, સોરી. 4થો અધ્યાય. જન્મ કર્મ ચ મે દિવ્યમ યો મે જાનાતિ તત્વત ત્યક્ત્વા દેહમ પુનર્જન્મ નૈતિ મામેતિ સો અર્જુન. મારા જન્મ અને કર્મ છે દિવ્ય છે. એટલે ભગવાનના ગુણ, રૂપ, લીલા, નામ, આ બધું જે છે એ બધું દિવ્ય છે. આપણને એવું લાગે કે કોઈ પિક્ચરની સ્ટોરી જેવું છે તો ઠીક છે, પણ ના, એ બધી પિક્ચરની સ્ટોરી જે છે એ મટીરિયલિસ્ટિક છે, ભૌતિક છે. જ્યારે ભગવાનના જે લીલાઓ જે છે એ દિવ્ય છે. એટલે એને આપણે જાણીએ અને જેટલું આત્મસાત કરીએ, દાખલા તરીકે અહીંયા ભગવદ્ ગીતા જે છે, આપણે બધા આપણા વ્યસ્ત જીવનમાંથી 1 કલાક કાઢીને અહીંયા ભેગા થઈએ છીએ, તો એ જેમ જેમ આપણે વાંચીએ છીએ એનાથી શું થાય છે કે આપણે એ દિવ્યતાને અનુભવીએ છીએ. અને પછી જો આ જ કરતા કરતા ધીમે ધીમે આપણી માનસિકતામાં એ ઉતરી જાય અને મૃત્યુ થાય આપણું, તો ત્યક્ત્વા દેહમ પુનર્જન્મ નૈતિ મામેતિ સો અર્જુન. પુનર્જન્મ નહીં થાય અને ભગવાનના ધામમાં પાછા જઈશું. મામેતિ સો અર્જુન. એટલે બહુ જ સરસ કીધું છે, રાઈટ? આપણે 4થા અધ્યાયમાં અમુક બહુ જ ઇમ્પોર્ટન્ટ ટોપિક આસ્પેક્ટ્સ પણ જોયા, રાઈટ? નવધા ભક્તિના એ જોયા કે 9 પ્રકારની ભક્તિને એ બધું. તો પ્લીઝ એની ક્લાસ નોટ્સ બહુ જ ઇમ્પોર્ટન્ટ છે. ડુ રિફર ધેટ, રાઈટ? અને બધાને વિનંતી છે, ક્વિઝ અટેન્ડ કરો તો ઓટોમેટિકલી તમને બુક વાંચવાની અને ક્લાસ નોટ વાંચવાની બંને કરવાની ઈચ્છા થશે. ઓકે, જેતલ પ્રભુ
લખે છે હરે કૃષ્ણ મંત્ર જપવું. ઓકે, યસ, ઓકે, ફાઇન. મારે ભગવાનનું રિલેટેડ મેં પૂછ્યું હતું કે ભગવાને શું કીધું, સો આઈ વોઝ એક્સપેક્ટિંગ ધેટ આન્સર. ઓકે, અધ્યાય નંબર 5. હરે કૃષ્ણ. મારી સ્ક્રીન વિઝિબલ છે? હરે કૃષ્ણ દિશા માતાજી. યસ યસ પ્રભુજી. ઓકે, થેન્ક યુ. સો અધ્યાય 5, વી સ્ટાર્ટ ચેપ્ટર 5. કર્મયોગ, કૃષ્ણ ભાવનામૃતમાં કર્મ. ઓપન કરતો. બધાને વિનંતી છે મ્યુટ રાખો. I am resharing the file કારણ કે કંઈક પ્રોબ્લેમ છે. હા, દેખાય છે હવે દિશા માતાજી? હરે કૃષ્ણ. યસ પ્રભુજી. ઓકે, ઓકે, થેન્ક્સ. તો 5મા અધ્યાયની શરૂઆત કરીએ. અહીંયા બહુ જોરદાર વરસાદ આવી રહ્યો છે લગભગ છેલ્લા 2 કલાકથી. સો વચ્ચે લાઇટ જાય તો આઈ વિલ હેવ ટુ કનેક્ટ થ્રુ હોટસ્પોટ. અત્યારે તો વાઈફાઈ થી ચાલે છે. વિલ સી, હોપ કે નહીં જાય, પણ વરસાદ હેવી છે એટલા માટે. ઓકે, 5મા અધ્યાયમાં શું શું જોઈશું? અર્જુનનું કન્ફ્યુઝન છે કે ભગવાન કહે છે તમે બધું ત્યાગ કરી દો, કાં તો પછી તમે ભક્તિમાં કર્મ કરો. ભગવાનને કહે કે એક વસ્તુ તમે મને કહો, કન્ફ્યુઝ નહીં કરો. અર્જુન તો બહુ ભગવાનના ભક્ત છે એટલે એમને કન્ફ્યુઝ થવા વાળો રહે નહીં. પણ 5000 વર્ષ પછી ખબર હતી એમને કે એક જીવ આવશે ગબડતો ગબડતો, તો એને જરૂર હશે તો એના માટે કરી, એટલે ધર્મેશ માટે કરીને આપણા બધા માટે કરી એમ. તો એમને આવી પૃચ્છા કરી, તો પૃચ્છા કરીને તો એટલી સરસ રીતે ભગવાન સમજાવે છે. અને સીધા પ્રભુપાદ, હા, જેને કહેવાય કે નેક્ટર, એકદમ અમૃત. ભાવાર્થ વાંચી આજે હું વાંચતો હતો, અદ્ભુત, મતલબ આનંદ આવે આપણને. એક શ્લોકમાં જેમ જેમ આગળ જઈએ ને એમ આપણને એવું લાગે કે આપણી અંદર એક નાનકડું ટીપું શ્રદ્ધાનું ઉમેરાતું જાય છે દરેક શ્લોકના ભાવાર્થ જેમ જેમ વાંચતા જઈએ ને. કારણ કે શ્રદ્ધા બહુ મુશ્કેલ છે અધરવાઇઝ આવી. બાકી બધું આવી જાય, ઇન્ટેલિજન્સ આવી જાય, સ્ટ્રેન્થ આવી જાય, રાઈટ, વિગર આવી જાય, પણ શ્રદ્ધા, ફેથ ઇઝ વેરી વેરી ડિફિકલ્ટ ટુ ગેટ ઇન ટુડેઝ સિનેરિયો. તો એ આવે છે. પ્રભુપાદનું ભગવદ્ ગીતા વાંચતા હોઈએ ને તો લાઈક આપણે પહેલા પણ કીધું છે કે જયારે આપણે આમ વાંચીએ તો એમ લાગે કે પ્રભુપાદ અંદરથી ધક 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 કૃષ્ણ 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 બોલતા હોય એવું લાગે. બીજું, નિષ્કામ કર્મ જે છે એ કેવી રીતે આપણને બંધનમાંથી છૂટા કરે છે. મોટા મોટા ઉદ્યોગપતિઓ તમે જોયા છે કે મોટા મોટા રીચ લોકો, પૈસાદાર લોકો પણ જીવનના અમુક તબક્કે એમને રિયલાઇઝ થાય છે. કારણ કે તમે વિચારો, આજે 50-60 વર્ષનો માણસ થાય અને મોટા ભાગના તમે વિશ્વના જેટલા બી ફંડ્સ છે જે કામ કરે છે એમાં તમે જોશો તો એ બધા લોકો, ઇવન અત્યારે આપણે વિપ્રોના અજીમ પ્રેમજી છે કે નારાયણ મૂર્તિ છે કે બિલ ગેટ્સ છે, કે એ બધાને ભાન થાય છે. કારણ કે એક ડર ચાલુ થાય ને, 50-60 વર્ષ ઉપર જાય માણસ એટલે એને ખબર પડે કે આઈ એમ નાઉ નિયરિંગ ટુ માય ડેથ. મેં જે આખી જિંદગી કર્યું એ મને કામ લાગવાનું છે. આ પૈસો, આ સંપત્તિ, આ બધું કઈ જોડે નથી આવવાનું, તો શું જોડે આવશે? એટલે જોવે. અને સડનલી આફ્ટર 60-70 years ઇટ ઇઝ વેરી ડિફિકલ્ટ. એ બી ફોરેનના એન્વાયરમેન્ટમાં અથવા અહીંયા કોર્પોરેટ કલ્ચરમાં કે બહુ મોટા પોઝિશન ઉપર રાજકારણી તરીકે રહ્યા હોય ને, પછી ગીતાનું જ્ઞાન મગજમાં ના ઉતરે. પછી એમને એક જગ્યાએ બેસીને એટલું ભગવાનનું નામ લેવાનું કે તો એમને બહુ મુશ્કેલ લાગે, કાંટા વાગતા હોય ને નીચે એવું લાગે એમને, એટલે એ ન કરી શકે. પણ પછી એમને રસ્તો સૂજે કે એકચ્યુઅલી ચલો આ તો ના કરી શકું પણ હું નિષ્કામ કર્મ કરું. મારી જે સંપત્તિ છે ને એ હું, જેને કહેવાય કે મારે પોતાને સ્વાર્થ ના હોય એમાં હું વેચી દઉં તો કદાચ એ મારી સાથે આવશે એ કામ. પણ આ બી બહુ ટ્રિકી વસ્તુ છે, બરાબર? કારણ કે જયારે આ કરીએ, પ્રભુપાદ પણ સમજાવે છે કે આવા ધર્મદાન જયારે થતા હોય છે તેની અંદર એક જેને કહેવાય ને કે ગુપ્ત ઈચ્છા રહેલી હોય છે કે મારું નામ થાય. તો આમ શરૂઆત એવા સારા આશય સાથે કરે કે ભાઈ આનાથી મને મારા આ જન્મ પછી પણ, મારા મૃત્યુ પછી પણ મને ફાયદો થશે. પણ આ જન્મમાં પણ ફાયદો લેવાની એક ભાવના હોય કે મારું નામ થાય, લોકો મારાથી ઇમ્પ્રેસ થાય, રાઈટ?
તો એના કારણે એ કર્મ બી થોડુંક જેને કહેવાય કે મિક્સ ઇન્ટેન્શન વાળું થઈ જાય છે. અને ત્રીજો પોઈન્ટ એ સમજાવે છે કે કેવી રીતે ભગવાનને યાદ કરતા રહીને શરીર છોડવું. નાઉ ઇટ ઇઝ વેરી ડિફિકલ્ટ ઇન ધીસ પીરિયડ, પણ કેવી રીતે કરી શકાય. અને છેલ્લે શાંતિની ફોર્મ્યુલા. આપણે બધાને શાંતિની જરૂર છે, રાઈટ? બહુ ડિફિકલ્ટ છે. અને જ્યારે કોરોના નહોતો ત્યારે પણ ડિફિકલ્ટ હતું, અને હવે કોરોના આવ્યા પછી તો વધારે ડિફિકલ્ટ છે કે શાંતિ ક્યાંથી શોધવી. બધું મળી જશે, શાંતિ મળવી મુશ્કેલ છે, રાઈટ? તો એની ફોર્મ્યુલા, પીસ ફોર્મ્યુલા જેને કહેવાય, એ ભગવાન બતાવશે. હરે કૃષ્ણ. સો વી આર ગોઈંગ ટુ સ્ટાર્ટ. યસ, વિચ સિટી? હરે કૃષ્ણ. હા, વડોદરામાં વરસાદ છે અમિત પ્રભુ, બહુ જોરદાર વરસાદ છે. અર્જુનની મૂંઝવણ આપણે બધાએ જોઈ. અર્જુનની મૂંઝવણ એકદમ જેને કહેવાય કે આપણી રોજે રોજની મૂંઝવણ છે. અર્જુન કહે છે ને, મારા રૂંવાટા ખડા થઈ જાય છે, મારા શરીર આખું અગ્નિમાં બળતું હોય એવું લાગે છે, મારા અંગો ગાત્રો ધ્રુજી રહ્યા છે. આવું બધું આપણને પણ થાય છે, રાઈટ? આવું બધું બે રીઝનના કારણે થાય. પહેલું રીઝન એ કે માણસને જો સમાધિ મળી હોય, જે ભગવાનની જેને કહેવાય આધ્યાત્મિકતાની સફરમાં ભગવાનની નજીક જવામાં બહુ સફળ થઈ ગયો હોય, તો એના આ બધા ચિહ્નો આવે. રૂંવાટા ઉભા થઈ જવા, ગાત્રો ધ્રુજવા, શરીર આખું અગ્નિમાં બળતું હોય એવું થાય. પણ એવું તો અહીંયા આગળ આપણે બધાને તો થાય નહીં. એટલીસ્ટ મને, મારી તો ખબર છે, મને ન થાય. તો બીજું શું છે કે જ્યારે કોઈ મોટો ભય આવે જીવનમાં, એમ લાગે કે બધું જ સ્ટેક ઉપર છે. સ્ટેક ઉપર એટલે દાવ પર લગાવેલું છે બધું. એવી સિચ્યુએશન હોય ત્યારે પણ આવું થાય કે એમ લાગે કે જીવનનો સૌથી કપરો સમય છે. અર્જુનજીને જે કહેવાય કે યોગ માયાની અંદર ભગવાને મૂક્યા, જેથી કરીને આપણને આ ગીતા મળે. અને 5000 વર્ષ પછી પણ આપણે બધા આ ગીતાનું પાન કરીને આપણા પણ આ રણ સંગ્રામ છે. આપણું જીવન બી કંઈ થોડું ઓછું છે. રોજ નવા નવા યુદ્ધો લડવાના, સવારથી લઈને સાંજ સુધી, રાઈટ? અને એ લડેલા યુદ્ધો પાછા રાત્રે મગજમાં ચાલતા હોય. એટલે આ બધા યુદ્ધો જે છે એ યુદ્ધોની મૂંઝવણનો ઉકેલ આપવા માટે પ્રભુએ ગીતા કીધી. આજે એક ડિવોટી સાથે ચર્ચા ચાલતી હતી, કદાચ આપણી વચ્ચે જ છે, પણ એ કહેતા હતા કે ભગવદ્ ગીતામાંથી આ બધા પ્રશ્નોના જવાબ મળે. તો મને પણ આવો જ ડાઉટ હતો કે ભગવદ્ ગીતામાંથી આ મળે. જ્યારે મેં શરૂઆત કરી આ ભગવદ્ ગીતાના વર્ગો ભરવાની, પણ જેમ જેમ ધીમે ધીમે હું વાંચતો ગયો, મેં તમને કાલે બી કીધું હતું, મારી 4 વખતની ગીતાનું મેં વાંચી છે, હજી પણ હું વાંચું છું. તો જ્યારે પણ હું વાંચું છું તો એમ જાણવા મળે કે આને આની સાથે ડોટ કનેક્ટ કરી શકાય, આને આની સાથે કરી શકાય. તેમ કરીને આપણા પ્રશ્નોના જવાબો, બધા જ જવાબો મળે છે. કોઈ પણ પ્રકારના પ્રશ્નના જવાબ મળે છે. ફાઇનાન્શિયલ હોય કે ટેકનોલોજીકલ હોય, ઓલ ટાઈપ્સ ઓફ આન્સર આર ધેર. ઓકે, સો વી સ્ટાર્ટ. વી આર 8:25. ઓકે. અર્જુનવાચ સંન્યાસમ કર્મણામ કૃષ્ણ પુનર્યોગ ચ સંસસી યત શ્રેય એતયોરેકમ તન્મે બ્રૂહિ સુનિશ્ચિતમ. અર્જુને કહ્યું કે પહેલા તમે મને કર્મનો ત્યાગ કરવા કહ્યું, પછી ભક્તિપૂર્વક કર્મ કરવાનું કહો છો. કૃપા કરીને મને નિશ્ચિત પૂર્વક કહો કે બેમાંથી વધુ કલ્યાણકારી શું છે. એટલે કર્મનો ત્યાગ કરે તો અહીંયા ફોટો દેખાય છે ને, એમ અર્જુનભાઈ તો એટ ધેટ ટાઈમ હી વોઝ ઓફ ધ સેમ એજ ઓફ કૃષ્ણ, રાઈટ? અને જંગલમાં જઈને આવી રીતે બેસી જાય તો કોઈ પણ જોઈને કહે કે આવો ખાધો પીધો યુવાન માણસ છે, તો કંઈક કામ કરને ભાઈ, બધું છોડી છાડીને સમાજ ઉપર બર્ડન, ભાર બનવા માટે કેમ આવી ગયો છે? એના કરતા અહીંયા જુઓ ખેતી ચાલે છે, તો કે તમને યાદ કરીને કંઈક કામ કરું. એની ખેતી શું છે? બાણ ચલાવવાની ખેતી છે અર્જુનની. તો કે એ કામ કરું કે હું આમ બધું જઈને બુદ્ધિયોગનો જેને કહેવાય અભ્યાસ કરું? અર્જુન આ પૂછી રહ્યા છે. અને એમનો પ્રશ્ન બિલકુલ વ્યાજબી છે, કારણ કે આપણને પણ આપણા આજના જીવનમાં ઘણીવાર એવા પ્રશ્નો આવ્યા હોય, અરે યાર શું બબાલ છે. સવારે આપણા જે બી બિઝનેસમાં કે પ્રોફેશનમાં ગયા હોઈએ ત્યાં આગળ અનેક ઇસ્યુઝ હોય, પછી ત્યાંથી તમે સાંજે ઘરે આવો તો ઘરમાં પણ અનેક ઇસ્યુ હોય. વર્કિંગ વુમન હોય તો એને તો આવીને ઓર બી વધારે કામ હોય, અને હાઉસવાઈફ હોય તો એને એનાથી પણ વધારે ઇસ્યુ હોય, કારણ કે એની પાસેથી એક્સપેક્ટેશન્સ વધી જતી હોય, રાઈટ? સો બધાને ઇસ્યુઝ હોય, તો દરેકને એવું થાય કે આમાંથી છૂટી જઈએ તો સારું. પણ ભગવાન હવે એને સમજાવે છે શું કરવું જરૂરી છે. કાલે આપણે આ જોયું હતું, આ સાધુ બાબાને કૃષ્ણએ કયા શબ્દોમાં કીધા છે? એક બહુ સરસ શબ્દ વાપર્યો હતો, હરે કૃષ્ણ. જલ્દી બોલી જાઓ. આ જે સાધુ જે ફોટો છે, યસ યસ, ઢોંગી છે. ઢોંગી. ઢોંગી છે, પણ કૃષ્ણજી મિથ્યાચારી શબ્દ વાપર્યો. એ શબ્દ હું સાંભળવા ચાહતો હતો તમારા બધા પાસે. ઓકે, તો લલિત કુમાર પ્રભુ અને બીજા લોકોએ પણ બોલ્યો છે, ફાઇન. સો
ભગવાન કહે છે કે આ બેમાંથી શું કરવું જરૂરી છે. જો આ ભાઈ છે એ પોતાના ઘરે જ છે, બીજા ફોટામાં તમને દેખાય છે, એનું ઘર છે, ઘરની બારી છે, બીજા મકાનો દેખાય છે, એટલે ઘેર રહીને પણ એ ભગવાનને પૂજી રહ્યો છે. એ નહીં કે આ સાધુ બાબાની જેમ સમાજ ઉપર બર્ડન બનીને નીકળી પડ્યા છે. કેટલા એને ગુમરાહ કરે, પોતે પણ ગુમરાહ હોય, કેટલા એને ગુમરાહ કરે, પોતે પણ વ્યસન કરતા હોય અને બીજા એના જે ફોલોઅર્સ આવે એ બી એના જેવા જ આવે કે બાબા એવું કંઈક બતાવો કે મારા વ્યસન છોડ્યા વગર બધું કરી શકું. કે આવી જા ભાઈ, તું બી મારા જેવો જ છે, બોલ બોલ શું શું પ્રોબ્લેમ છે, બધાના ક્વિક ફિક્સ સોલ્યુશન આપું. એવું કઈ નહીં, એવા બધાને ભરમાયા કરે. એટલે બંનેનું ચાલે, ધૂતાવા વાળા બી તૈયાર છે, ધૂતવા વાળા બી તૈયાર છે, અને એની સંખ્યા વધારે છે. પણ જે રિયલ હોય આવી રીતે ઘરમાં બેઠો છે, જુઓ ભગવાનને કેવું પ્રેમથી કમળનું પુષ્પ અર્પણ કરી રહ્યો છે. તો આપણે શું કરવું છે આપણે નક્કી કરવાનું. અર્જુન ભગવાને કહે છે કે મારે વૃક્ષ વાવવાનું બંધ કરવું જોઈએ કે પછી મારે ફળની અપેક્ષા બંધ કરી દેવાની. તમે મને બહુ ક્લિયરલી કહો. વૃક્ષ વાવવાનું એટલે યુદ્ધ લડવાનું અથવા તો પોતાના નિયત કર્મો કરવાના, અને ફળની અપેક્ષા એટલે એના આઉટપુટમાં જે કંઈ પણ મળે, મારા સેન્સ ગ્રેટિફિકેશન અથવા મારી ઇન્દ્રિય તૃપ્તિ માટે મારે જે કંઈ પણ જોઈતું હોય એની મારે ઈચ્છા કરવાની કે બંધ કરી દેવાની. એટલે ભગવાન હવે અહીંયા નિષ્કામ કર્મ પણ સમજાવશે કે કેવી રીતે કામ કરવું આશા રાખ્યા વગર, કે જેનાથી તમને મુક્તિ મળે. શ્રી ભગવાન ઉવાચ સંન્યાસ કર્મ યોગશ્ચ નિશ્રેય સકરાવુભૌ તયોસ્તુ કર્મ સંન્યાસાત કર્મ યોગો વિશિષ્યતે. તો બહુ જ ક્લિયરલી બ્લેક એન્ડ વ્હાઇટમાં જવાબ આપી દે છે ભગવાન. આટલું ક્લિયરલી આપ્યા પછી પણ જો આપણે ભાગી જઈએ, ભગોડા થઈ જઈએ જીવનમાંથી, તો એનાથી જેને કહેવાય અનફોર્ચ્યુનેટ અથવા દુર્ભાગ્યપૂર્ણ બીજું કશું જ ના કહેવાય. ઇટ્સ વેરી વેરી ક્રિસ્ટલ ક્લિયર આન્સર, રાઈટ? સો ભગવાન કહે છે કે મુક્તિ માટે કર્મનો ત્યાગ અને ભક્તિયુક્ત કર્મ બંને ઉત્તમ છે. એટલે તમે છોડીને ભગવા ધારણ કરી લો તો પણ ઇટ્સ ઓકે, પણ આ બંનેમાં ભક્તિયુક્ત કર્મ જે છે એ શ્રેષ્ઠ છે. એટલે કામ કરો અને સાથે ભક્તિ કરો, એ સૌથી જેને કહેવાય કે ઇઝીએસ્ટ અને હાયર રસ્તો છે. કારણ શું કે જયારે બધું છોડીને જાય ને ત્યારે પોતાનું મન તો છોડીને જઈ નથી શકતો. અર્જુન યોદ્ધો હતો, આપણે વાત થઈ હતી, જંગલમાં જશે તો પણ એ કોઈને અન્યાય થતું જોવે તો એ યુદ્ધ કરવાનો જ છે. આપણે પણ આપણા મનમાં જેટલી ઈચ્છાઓ છે એ મૂકીને તો ક્યાંય જવાના નથી, એ સાથે જ આવવાની છે આપણી. ત્યાં જઈને પણ આપણે એવા જ કામ કરશું અથવા એવા જ બહાના શોધશું તો એ યોગ્ય નથી. પણ પ્રભુપાદ અહીંયા દેખાય છે. પ્રભુપાદ જયારે ફોરેન ગયા ને ત્યારે ટોમ્કિન્સન પાર્કમાં 3-3 કલાકે રોજ કીર્તન કરતા હરે કૃષ્ણના, બરાબર. અને પછી ધીમે ધીમે લોકો આવતા ગયા તો એ લોકો હવે આખો દિવસ એમની સાથે ભજન કરે, પછી સાંજના ભૂખ્યા થાય એટલે આ બધા પ્રભુપાદની સાથે એમના રૂમ પર આવે. પ્રભુપાદે 4x4ની એક ખોલી લઈ રાખી હતી, અને ત્યાં આગળ યુ વોન્ટ બિલીવ એ ખાવાનું બનાવે એ બધા માટે, એ બધા યંગ લોકો. અને પ્રભુપાદ જે કહેવાય એ વખતે 70 વર્ષની ઉપરના, અને સવારના પાછું બધું પ્લાનિંગ કરીને જાય કે આ છોકરાઓ આવશે એમના માટે બનાવવાનું હશે. તો બ્રહ્માનંદ પ્રભુ લખે છે, એ વન ઓફ ધ ફર્સ્ટ પીપલ હુ જોઈન શિલા પ્રભુપાદ. તો એ લખે છે કે અમે 20 થી વધારે લોકો હોય અને પ્રભુપાદ અમારા બધા માટે એકલા માટે ખાવાનું બનાવે, અને કેવું કેવું બનાવે પાછું, રસગુલ્લા, ગુલાબજાંબુ, અને કે અમને ખવડાવે તો હી ફીલ અસ ટુ ધ નોઝ, એટલે નાક સુધી ભરાઈ જાય ને એટલું ખવડાવે કે. અને અમે કારણ કે એ તો કૃષ્ણ પ્રસાદ હોય, કૃષ્ણ પ્રસાદની ઇફેક્ટ જબરદસ્ત છે. આપણે આગળ પણ ભણ્યા, આપણે જે ડિસ્કસ કર્યું હતું કે એ જ વસ્તુ છે આપણા ઘરમાં કે જે આપણે રોજ ખાઈએ છીએ, પણ એ જ વસ્તુ, એ જ રોટલી હું ભગવાનને મૂકીને એની પર તુલસી દળ મૂકીને હું ભગવાનને ધરાવું છું પ્રેમથી, અને પછી ખાઉં છું ને એમાં ચમત્કારિક અસર છે, મેજિકલ ઇફેક્ટ. આ હું તમને કહું છું, કશું જ વધારે પડતું નથી. મેં પ્રભુપાદના જેટલા બી લેક્ચર સાંભળ્યા છે, પ્રભુપાદ ભગવદ્ ગીતામાં પણ લખે છે આપણને, એની જે ચમત્કારિક અસર વિશે હું પોતે પણ જે અનુભવ્યો છું એ કહું છું તમને. કશું જ ઓછું વધતું, મીઠું મરચું ભભરાયા વગર જેવું જેવું આપણે ખાવાનું ચાલુ કરીએ, આપણા અંદરની પવિત્રતા, આપણા અંદરના વિચારોમાં પરિવર્તન આવતું જાય છે, રાઈટ? કારણ કે અધરવાઇઝ શું છે, ભુજ્યતે તે ત્વગમ પાપા યે પચંત્યાત્મ કારણા. શું છે કે એ જે છે એ પાપ બની જાય છે. યસ સમિત પ્રભુ 3.13 પ્રસાદ, તો એ બધું પાપ બની જાય છે, અને એ પાપમાંથી આપણે મુક્તિ મળે જેવું ભગવાનને ધરાઈને ખાઈએ એવું, બરાબર. તો પ્રભુપાદનો આ પ્રસાદ ખાઈને આ જે બધા ફોરેનર્સ હતા, હિપ્પી લોકો, જે બધી વાતે પૂરા હતા, જે માંસાહાર કરતા હતા, નશો કરતા હતા, વ્યભિચાર કરતા હતા, જુગાર રમતા હતા, બધી વાતે પૂરા. અને એ બધાને આ કૃષ્ણ પ્રસાદ ખાવાથી જેને કહેવાય કે એટલું બધું પરિવર્તન આવ્યું કે એમને ભારતીય પોશાક પહેરી લીધો. એ લોકો ધોતિયું અને જબ્બો પહેરતા થઈ ગયા, અને સાડી. આજે પણ તમે ઇસ્કોનમાં જાઓ તો ઘણી જગ્યાએ તમને ફોરેનર્સ દેખાય. પ્રભુપાદ ઘણી વાર કહેતા હોય કે મારા પહેલા જેટલા બી મારા ગુરુભાઈ કે બીજા લોકો જે ફોરેન ગયા છે
કેટલા બી જે મોટા મોટા જેને કહેવાય કે યોગી ને ગમે તે એમને ત્યાં આગળ જઈને ત્યાંનો પોશાક ગ્રહણ કર્યો છે, પણ કે કૃષ્ણની કૃપાથી એમને એ બધાને આપણો જે કહેવાય કે આધ્યાત્મિક પોશાક, કારણ કે પ્રભુપાદ બહુ ક્લિયરલી લખે છે કે ભારતમાં જે પોશાક પહેરાય છે, સાડી છે કે જબ્બો અને ધોતિયું છે કે કુર્તો છે, તો એ જે વસ્તુ જે છે એ એટલા માટે નથી કે ભારતીય છે, આધ્યાત્મિક જગતમાં પણ એ પોશાક પહેરાય છે. ભગવાનના ફોટા જોયા તમે, પેન્ટ શર્ટ વાળા ફોટા જોયા, કોઈ દિવસ ના જોયા, પણ ભગવાન જે પોશાક પહેરે છે આધ્યાત્મિક જગતમાં, જે કહેવાય કે ગોલોક વૃંદાવનમાં અથવા વૈકુંઠમાં, એ પોશાક ભારતમાં છે, કારણ કે ભારતમાં એ સનાતન ધર્મનું જ્ઞાન છે, રાઈટ? તો એ પોશાક બધા પહેરતા થયા, એટલે આ પ્રસાદનો પ્રતાપ છે. તો આ બધું કર્મ પ્રભુપાદ કરતા હતા. પ્રભુપાદ તો શુદ્ધ ભક્ત હતા ભગવાનના, એમને આ બધું કરવાની શું જરૂર છે? તો એ પણ જો આટલી મહેનત કરતા, અને એ બ્રહ્માનંદ પ્રભુ લખે છે કે એકવાર તો એવું થયું કે અમે રોજ જે એમની ફીસ્ટ ખાતા, અને પછી એક દિવસ હું રોકાયો કે બાકી બધાને જવા દો એમ, હરે કૃષ્ણ, કાઇન્ડલી મ્યુટ યોર સેલ્ફ. તો મેં જોયું તો 20 જણાના વાસણ પ્રભુપાદ પોતે ધોતા હતા. કેન યુ બિલીવ? કેટલો એમનો કૃષ્ણ પ્રેમ કે ગુરુના આદેશમાં એમની કેટલી શ્રદ્ધા કે મારે આ કરવું છે. પ્રભુપાદને એમના ગુરુએ 2 આદેશ આપ્યા હતા. મેં તમને પહેલા અધ્યાયમાં કીધું હતું. તમારામાંથી કોણ કહેશે મને? There were 2 orders from Prabhupada, from ભક્તિ સિદ્ધાંત સરસ્વતી મહારાજ ટુ પ્રભુપાદ. એમના ગુરુએ એમને 2 આદેશ આપ્યા હતા. એક એમને આઈ થિંક પ્રયાગમાં મળ્યા ત્યારે, અને બીજા રાધાકુંડમાં મળ્યા ત્યારે. હરે કૃષ્ણ. સમિત પ્રભુ બોલો. હરે કૃષ્ણ. ઇંગ્લિશ લોકોને સમજાવો અને પાશ્ચાત્ય સંસ્કૃતિ છોડીને, અને ભગવદ ગીતા જો પૈસા હોય તો એને પ્રિન્ટ કરીને વેચવી. હરે કૃષ્ણ. બહુ સરસ અમિત પ્રભુ, તમે બહુ ધ્યાનથી સાંભળ્યું લાગે છે. થેન્ક યુ, ગુડ આન્સર. સો આ 2 આદેશ હતા ને એમને જીવનભર વળગી રહ્યા કે મારા ગુરુએ કીધું છે કે મારે ઇંગ્લિશ ભાષામાં અને પાશ્ચાત્ય દેશોમાં ગીતાના જ્ઞાનનો પ્રચાર કરવાનો છે, તો એના માટે આટલા 20 લોકોનું ખાવાનું બનાવવાનું ને એમના વાસણ ધોવાના ત્યાં લગીનું કામ એ કરતા હતા. અને પછી એમનો પ્રેમ જોઈને પછી તો આખી દુનિયા આવી. 10,000 શિષ્યો અમેરિકા અને યુરોપ ને બધા દેશોમાંથી ઉતરી પડ્યા. અને આજે પણ તમે જાઓ અથવા તો તમે પેલી એપ છે એમાં બી જુઓ તમે, વૃંદાવનની ગુરુ આરતી સવારની હોય કે મંગળા આરતી હોય, અથવા તો માયાપુરની તમે આરતી છે, એ બધું હવે તો ઓનલાઈન યુટ્યુબ પર પણ આવે છે. તો તમે જુઓ તો સેંકડોની સંખ્યામાં અહીંયા આગળ પણ તમે જોવા મળે એ જ સાડી પહેરેલા કે એ જ ધોતી કુર્તા પહેરેલા ભક્તો. તો આ બધું એમના પ્રેમનો પ્રતાપ છે. આજે પણ એમનો પ્રેમ અનુભવાય છે. જેમ જેમ આપણે એમની બુક વાંચીએ ને એમ એમ આપણને લાગે કે એ મારા જીવનમાં મને ગાઈડ કરી રહ્યા છે. હું જ્યાં પણ પડું આકડું છું, જ્યાં આગળ પણ મારા શોર્ટકમિંગ્સ છે, જેટલા બી મારા જેને કહેવાય ને કે 12 સાધે ને 17 તૂટે એવા, એ બધા એ ભેગા કરી રહ્યા છે. સો એ એમનો પ્રેમ આપણને દેખાય છે, ગુરુનો આદેશનું પાલન. મહારાજ નૂરની એક ઘટના છે, એકચ્યુઅલી કર્મયોગની સાથે છે, કે કર્મયોગ એટલે એમાં એક કર્મકાંડ પણ એક ભાગ છે જે સમજવો જરૂરી છે. કે કર્મકાંડ એટલે આપણે ઘણા બધાને લાગે કે બહુ બધું દાન કરી નાખીએ, આપણી પાસે જેટલું હોય એટલું. ગરીબ લોકો માટે આપણે પેલા શું કહેવાય, ફ્રી ફૂડ એટલે એ ખોલીએ, રામ રોટી કે જે કહે, અથવા તો આપણે ફ્રી હોસ્પિટલ કરાવી દઈએ, અથવા તો પરબો બંધાવી દઈએ, અથવા તો તપ કરીએ. ઘણું બધું તપ કરું, બરાબર, મારું જેટલું આયુષ છે હું એકદમ ખાવા પીવાનું તપ કરું, અથવા તો હું બીજા કોઈ પણ પ્રકારના શારીરિક, માનસિક, વાચિક તપ કરું. પછી યજ્ઞ કરીએ ઘણા બધા. તો આ બધું કરીએ તો બહુ ફાયદો થાય, રાઈટ? અને મને ખૂબ ઐશ્વર્ય અને ખૂબ આનંદ મળે. તો એવી આ ઘટના છે, મહારાજા નૃગની ઘટના છે. એકચ્યુઅલી શરૂઆત તો ત્યાંથી થાય છે. We are 8:36. Okay, we'll finish within 5 minutes this story. કે દ્વારકાની બારે કૃષ્ણજીના બધા બાળકો, કૃષ્ણજીને 16,108 રાણીઓ હતી, રાઈટ? દરેકને 10 પુત્રો હતા. એટલે કેટલા થયા? 16,108 એટલે 1,60,000, બરાબર, જે બી પાછળ હોય. અને દરેક 10 પુત્રોને પાછળ 10 પુત્રો હતા. એટલે કૃષ્ણજીનો પોતાનો જ પરિવાર એટલો મોટો હતો. તો એમના પુત્રો જયારે નાના હતા તો રમવા માટે એ દ્વારિકાની બહાર જે અરણ્ય હોય, જંગલ હોય, એમાં જતા હોય છે. અને એ બહુ સ્વાભાવિક હતું. અત્યારે તો છોકરો ફ્રી પડે તો મોબાઈલ પકડે, કા ટીવી પકડે, કે વિડીયો ગેમ રમે. તો એ વખતે તો પેલી કહેવાય ને કે બધી ગેમ્સ, બધી જેને કહેવાય બધા સાથે મળીને રમે બહાર ફળિયામાં કે એમ. તો બધા બાળકો જાય છે જંગલમાં, રમતા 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 બપોર થઈ જાય છે. અને બપોર થઈ જાય છે, સૂર્ય મધ્યાહને તપતો હોય છે, ખૂબ તરસ લાગે છે.
એટલે કહે છે કે એક બાળકને કે જા ભાઈ તું કૂવો શોધી આ. એ વખતે તો એવું નહીં વોટર બેગ નાખીને લઈ જતા હતા, તો કે ક્યાંક કૂવો હોય, વાવ હોય, નદી હોય, કાંઈક તો મળી જ જાય ક્યાંય. પણ દૂર દૂર સુધી દેખાયું નહીં. બધા સાથે શોધવા ગયા તો એક મોટો કૂવો દેખાયો. બધા ખુશ થઈ ગયા. આહા, બધા બાળકો સામ બને, બીજા જે પણ બાળકો હતા બધા દોડતા દોડતા કૂવામાં જાય છે. તો કૂવામાં તો પાણી જ નહીં, પણ જોવે છે તો કૂવામાં મોટી ગરોળી હોય છે, બહુ જ મોટી, જેને કહેવાય મહાકાય ગરોળી એ હોય છે. હવે કૃષ્ણના સંબંધમાં જે પણ આવે ને એ બધા જ કૃષ્ણના ભક્તો હોય. તમે બધાએ વાંચ્યું કે સાંભળ્યું હશે કે કૃષ્ણજી આવવાના હતા તો બધું એડવાન્સ બુકિંગ ચાલતું હતું, કે દેવતાઓ કૃષ્ણ પાસે ગયા કે અમારે આવું છે, કે તમે જાઓ છો ધરાતલ પર. તો ભગવાન કે બધું જ બુકિંગ થઈ ગયું છે, કે મારા જે એમનો જે વંશ હતો વૃષ્ણિ વંશ, એમાં કોણ કોણ જન્મ લેવાના છે એ મારા ભક્તો બધા ફિક્સ થઈ ગયા છે. કયા કયા ઋષિ મુનિઓ ગોપીઓ બનીને આવવાના છે ફિક્સ થઈ ગયું છે. મારી રાણી બનીને જે બી આવવાના છે, કારણ કે આટલી બધી એમની રાણીઓ હતી, એ કોણ છે, મહાલક્ષ્મીના બધા સ્વરૂપો, બધું ફિક્સ થઈ ગયું છે. પછી જે ઋષિઓ કે અમુક લોકો જેમને વૃક્ષ બનવું છે બધું ફિક્સ થઈ ગયું છે. કોઈ જગ્યા જ નથી, ફૂલ બુકિંગ. આપણે દાખલા તરીકે માયાપુરની યાત્રા એનાઉન્સ થઈ છે, ધીમે ધીમે એટલું ફાસ્ટ બુકિંગ થઈ રહ્યું છે કે ઇટ મે હેપન કે 15મીએ સાંજે બી એવું કહેવું પડે કે ભાઈ જગ્યા નથી, રાઈટ? તો એટલું બધું બુકિંગ ચાલતું. પછી ભગવાને છેલ્લે કીધું કે સારું તમે રેતી બની શકો છો વ્રજની, બરાબર? અને અત્યારે પણ આપણે જઈએ ત્યાં આગળ રમણ રેતીમાં, આપણે પ્રભુપાદનું આપણું જે ઇસ્કોનનું મંદિર છે, તો એ મંદિરની બાજુમાં જ રમણ રેતી મળે છે. તો રમણ રેતીમાં લોકો લિટરલી આળોટે, આપણે આળોટવાનું ત્યાં આગળ, એટલે સુઈ જવાનું, ને જે પહેર્યા કપડે જેવા બી કપડા હોય આળોટે બધા. કેમ? કારણ કે રેતીમાં બધા દેવતાઓએ જન્મ લીધો છે, એટલે એવી રીતે. તો એમના પુત્રો હોય એ બી જેવા તેવા તો હોય નહીં, એ બી ભગવાનના ભક્તો હોય ત્યારે જ પુત્ર બની શકે. તો એ પુત્રો જે છે એમને દયા આવે છે. ભક્ત હંમેશા દયાવાળો હોય, રાઈટ? અર્જુનને આપણે કીધું હતું કરુણા થઈ, એવી રીતે એમને દયા આવી કે આ દરોડીને બહાર કાઢો. બહાર કાઢવા માટે એમને બધા પોતપોતાના જે પેલા અછોડા હતા એને ગાંઠ મારીને મસ્ત લાંબી દોરી બનાવીને નાખી. બહુ ટ્રાય કર્યો, ના થયું. પછી ઝાડની વેલો બધી ભેગી કરીને લગાવી તો બી ના થયું. બધા દોડ્યા પાછા સીધા કૃષ્ણજી પાસે. કૃષ્ણજીને કહે કે ચાલો ચાલો, અમે એક પ્રાણી જોયું છે, બહુ ફસાયેલું છે બિચારું, દયનીય હાલતમાં છે, અને ઘણા સમયથી એને કાંઈ ખાધું પીધું હોય એવું લાગતું નથી, તો એને બહાર કાઢવાની જરૂર છે. અને તમે જુઓ આ પોઈન્ટ ઉપરથી આપણે શીખવાનું છે કે ભગવાનની દયા જે છે એ ભક્ત પાસેથી મળે. કોઈ ભક્તની આપણા ઉપર દયા થઈ જાય ને તો એ ભગવાનને કહી શકે, કારણ કે ભક્તમાં બે ગુણો બહુ મોટા છે. જે પાસ્ટ બેચમાં આવ્યા હોય એમાંથી કોઈને ખબર હોય તો તરત ફટાક દઈને બોલી જાઓ. બે ગુણો હોય ભક્તમાં જેના કારણે ભગવાનને આપણા વતી, જેને કહેવાય ને કે એક વકીલ રોક્યો હોય તો વકીલ આપણા વતી દલીલ કરે અને આપણને કેસ જીતાવી દે, એવી રીતે આપણો કેસ લઈ આપે. તો ભક્તના બે જે લક્ષણ છે એ બહુ ઇમ્પોર્ટન્ટ છે. હરે કૃષ્ણ. યસ, મનદીપ મહેતા, નીતિ મહેતા માતાજી. યસ, એક તો ભક્તિ સેવા અને એક કરુણા. એક વસ્તુ ખૂટે છે. યસ. બીજું છે એમનું સમર્પણ, એમનું સરેન્ડર જે છે એ બહુ ફૂલ હોય છે, રાઈટ? અને બીજું કે એ ભગવાન માટે જેને કહેવાય કે બધું જ ત્યાગ કરીને અથવા તો છોડીને ભગવાન માટે 24/7 જોડાયેલા હોય છે. તો આના કારણે ભગવાન એમનું તરત સાંભળે છે. એટલે બધા છોકરાઓ ખેંચી લાવે છે કૃષ્ણજીને, અને કૃષ્ણજી જોવે છે, એમનો હાથ અંદર નાખે છે, અને જેવો એમનો સ્પર્શ થાય છે એવો જ પેલો ગરોળી છે બહાર આવીને એક દિવ્ય સ્વરૂપનું, એક દિવ્ય પુરુષનું સ્વરૂપ ધારણ કરે છે. અને એ જોઈને બધા જ અચંબિત થઈ જાય છે. લગભગ ઘણા બધા દ્વારકાવાસીઓ પણ ત્યાં આગળ હોય છે કે આ ગરોળીમાંથી કેવી રીતે આવો દિવ્ય પુરુષ બની ગયો. અને એ પુરુષ કૃષ્ણજીને પ્રણામ કરે છે. અને કૃષ્ણજીને તો બધી ખબર જ હોય, અંતર્યામી છે, પણ બધાના લાભાર્થે, તમારા મારા બધાના લાભાર્થે પૂછે છે કે ભાઈ તું કોણ છે ને અહીંયા કેવી રીતે આવી ગયો? એટલે ત્યારે એ કહે છે કે પ્રભુ તમને તો બધી ખબર છે, પણ હું ચોક્કસ કહીશ, કારણ કે આ ઘટનામાંથી બધાને ભવિષ્યમાં આવનારી અનેક પેઢીઓને આમાંથી લાભ મળશે. તો એ કહે છે કે પ્રભુ હું નૃગ કરીને રાજા હતો. એ વખતે જે સમ્રાટ હોય ને આખી પૃથ્વીનો સમ્રાટ રહ્યો, એવું નહીં કે એક નાનકડા પ્રદેશનો રાજા હોય. હું નૃગ કરીને સમ્રાટ હતો. મારી સંપત્તિ એટલી બધી હતી કે દિવસની લાખો ગાયો, એ વખતે ગાયને ધન ગણાતું, તો એ લાખો ગાયો એ દાનમાં આપે. ગાયોની ખરીઓ હોય એ ચાંદીથી, અને એના જે શિંગડા હોય ને એ સોનાથી મળીને આપે. એની ઉપર રેશમી વસ્ત્ર આપે, અને અનેક જેને કહેવાય કે હીરા મોતીના આભૂષણો પહેરાવીને દાનમાં આપે. તો રોજની લાખો ગાયો દાનમાં આપતો. એને એવું કીધું, શબ્દ એવો વાપર્યો કે વરસાદમાં જેટલી પાણીની બૂંદો હોય, અથવા તો ધરતી ઉપર રેતીના જેટલા રચકણો હોય ને, કદાચ એનાથી વધારે મેં ગાયો દાનમાં આપી હશે. એટલે એટલું એને ગર્વ હતો, અભિમાન હતો. અને સ્વાભાવિક છે, તમે કંઈ આપો ને
તો કંઈકનું કંઈક તો ગર્વ આવે જ આપણામાં. થોડો મનુષ્ય છીએ ને, તો એને કીધું મને ખૂબ ગર્વ હતો અને મને એવું હતું કે મને આ જીવનમાં આટલું બધું મળ્યું છે તો હું એટલું દાન કરું તો મને બીજા જન્મમાં આનાથી પણ અનેક ગણું મળે. એટલે રોજ જે એ બ્રાહ્મણોને દાન આપે અને એ જે દાન છે એ દાન લેવા માટે અલગ અલગ બ્રાહ્મણો આવે. દાખલા તરીકે કોઈ બ્રાહ્મણ હોય એ 1000 વિદ્યાર્થીઓનું આશ્રમ ચલાવતો હોય તો એને સ્વાભાવિક છે ગાયની ખૂબ જરૂર હોય, અને એ વખતે છે ને ગાયનું દૂધ એ બેસિક જેને કહેવાય ફૂડ તરીકે યુઝ કરવામાં આવતું હતું. એટલે પીપલ આર મોર ડિપેન્ડન્ટ ઓન બેસિક ફૂડ્સ, રો થિંગ્સ. તો ગાયનું દૂધ બહુ ઇમ્પોર્ટન્ટ. તો એવી રીતે ગાયો દાનમાં આપે. 1000 વિદ્યાર્થીઓ હોય તો પેલો આવીને 1000 ગાયો લઈ જાય દાનમાં, રાઈટ. તો એ રીતે ચાલતું હતું. એક દિવસ એમને એક જે બ્રાહ્મણ હતો એને અમુક ગાયો દાનમાં આપી અને પછી એવું થયું કે એમાંની એક ગાય એ રાતે રસ્તો શોધીને પાછી રાજાનો જે ગાયોનો પેલો હોય ને, શું કહેવાય, ગાયોને એક સાથે રાખે એને શું કહેવાય? હરે કૃષ્ણ. ગભાણ. ગૌશાળા. રાજાની ગૌશાળામાં આવીને પાછી બેસી ગઈ. કારણ કે એને એમ કે મારું ઘર તો આ છે, મને કેમ આયા મોકલી દીધી, મારે મારા ઘરમાં જ રહેવું છે. તો એ ત્યાં જતી રહી. હવે બીજા દિવસે સવારે બીજા બ્રાહ્મણને બોલાવ્યો. રાજાને તો રોજ પેલું એક નશો કે ભાઈ મારે તો રોજ દાન કરવું એટલે મારે આગલા જન્મમાં બી જોરદાર મને મળે. તો બીજા બ્રાહ્મણને અને બીજી સમજો 1 લાખ ગાય દાનમાં આપી. એમાં પેલી ગાય જે પાછી આવેલી જતી રહી. અને થોડી વાર પછી પહેલો બ્રાહ્મણ આવ્યો. અને આમાં તો શું હોય કે આવું બધું થાય ને ત્યારે જોવાવાળા 4 જણા હોય. ખોટું થાય ને ત્યારે કોઈ ફસાતું હોય ને તો એના સાક્ષી બધા મળી રહે. તો કે રાજાને કે ભાઈ તમે તો મને દાનમાં આપી હતી? કે હા આપી હતી. કે જો આ 4 જણા છે એ બધાએ જોયું છે કે મારી ત્યાંથી એ ગાય નીકળીને રાતે તમારી ગૌશાળામાં ગઈ છે અને બીજે દિવસે સવારે તમે પેલા બ્રાહ્મણને આપી દીધી. હવે રાજા છે ને બહુ વિચક્ષણ હતો. જે આખા પૃથ્વીનો સમ્રાટ હોય જેવો તેવો ના હોય, વિચક્ષણ હતો. એને તરત જ ખબર પડી કે બાપુ હું ફસાયો હવે ગયા કામથી. કારણ કે આનો ઉકેલ લાવવો બહુ મુશ્કેલ છે. દોડ તો એ જાતે ગયો. એકચ્યુઅલી રાજા તો કોઈને મોકલી શકે, એ જાતે ગયો, રથને બોલાયો અને જાતે ગયો અને પેલા બ્રાહ્મણને 2 હાથ જોડીને કે તમે જે માગો એ આપવા તૈયાર છું, પણ પેલી ગાય પાછી આપી દો. અને પેલો બી બ્રાહ્મણ તો એઝ યુઝ્યુઅલ આપેલું તો કદી પાછું અપાય ના, કે એ તો બને જ નહીં. કે તમે મને 3 બ્રહ્માંડનું રાજ્ય આપી દો ને તો હું આ ગાય પાછી ના આપું. તમારે જે કહેવું હોય ને પેલાને કહો, એ કંઈક તમને સેટલ થતું હોય તો કરી દો. રાજા પાછો પહેલા બ્રાહ્મણ પાસે જાય છે કે તમને આ એક ગાયની બદલામાં બીજી 1 લાખ ગાય આપું. એટલે બ્રાહ્મણ કહે કે તમે મને બ્રાહ્મણ સમજો છો કે શુદ્ર સમજો છો? કારણ કે બ્રાહ્મણની એક ડેફિનેશન, એકચ્યુઅલી આપણે પેલી સ્ટોરી જોઈ રહી મૃગારીની, તો એક ડેફિનેશન છે કે તમારી જરૂર કરતા એક દાણો પણ વધારે લેવો નહીં. તો કે આઈ કેન નોટ ટેક. તમે મને 1 લાખ ગાય આપો એની મારા માટે કોઈ વેલ્યુ નથી, હું લઈ જ ના શકું. મારે જેટલું જરૂર છે એટલું જ મારે પેલી પાછી જોઈએ, નહીં તો તમારું બહુ ખરાબ થશે. અને રાજા પેલા બ્રાહ્મણને બોલાવે છે. બંને જણા સામે એકબીજાની સાથે ઊંચા અવાજમાં વાતો કરે છે અને અલ્ટિમેટલી વિખરાય છે આખી સભા. રાજાને ખૂબ દુઃખ થાય છે. બીજા દિવસથી રાજાની તબિયત બગડે છે અને થોડા ટાઈમમાં રાજાનું મૃત્યુ થાય છે. જ્યારે જાય છે ત્યાં યમલોકમાં, ત્યારે યમરાજ કહે છે કે તમે તો ખૂબ પુણ્ય કર્મો કર્યા છે, એટલા માટે તમે સ્વર્ગમાં જવા માટે એલિજિબલ છો, પણ તમારાથી એક ભૂલ થઈ છે. રાજા કે ઉભા રહો, મને બધી ખબર છે કે મને શું ભૂલ થઈ છે. આ ભૂલ થઈ છે મારે. તો કે તમે નક્કી કરો તમારે પેલા સ્વર્ગનું રાજ્ય ભોગવવું છે કે તમારે પેલા ભૂલનો જેને કહેવાય કે હિસાબ કરી લેવો છે. તો રાજા શું કે છે? રાજા હોશિયાર હતો. હવે તમે કોઈ છોકરાને કહો, નાનો આપણા ઘરમાં છોકરો હોય, એને કહો કે કાં તો તું પહેલા રમવા જઈ આવ, પણ આવીને પછી તારે આ બધું લખીને તારે ખાવા મળશે, નહીં તો નહીં મળે. અને તો પેલો છોકરો શું કે પહેલા લખીને જ હું રમવા જઉં. એવી રીતે રાજા કે હું સ્વર્ગમાં જઈશ ને તો બી મને ટેન્શન રહેશે કે આ ભોગવવાનું છે, તો પહેલા મને આનો જ હલ કરી દેવા દો. તરત જ રાજા ગળોઈ બનીને કૂવામાં પડે છે અને ભગવાનને કહે છે કે હું કેટલાય જેને કહેવાય કે હજારો વર્ષોથી અહીંયા આગળ રીબાવું છું, પણ કે મેં એક સારું પણ કામ કર્યું હતું. મારી પાસે એક બ્રાહ્મણ બહુ પહેલા આવ્યો હતો અને એ કૃષ્ણનો ભક્ત હતો અને એને ઈચ્છા હતી કે મારે કૃષ્ણનું મોટું મંદિર બનાવીને એની પાસે જે મૂર્તિ છે એની સ્થાપના કરવી છે અને હજારો ભગવદ્ ગીતા અને ભાગવતમ મારે વહેંચવા છે. તો રાજાએ કીધું હતું કે બધું જ જે છે તારો ખર્ચે હું ઉઠાવવા તૈયાર છું. અને એને એ બધું કરી આપ્યું હતું. એ અનન્ય ભક્ત હતો અને એને આશીર્વાદ આપ્યા હતા કે તમને એક દિવસ ભગવાન કૃષ્ણના સાક્ષાત દર્શન થશે. અને કે એ જ આશાએ હું હજારો વર્ષોથી અહીંયા પડ્યો છું. અને જો આજે તમે આયા ને મને ઉગાર્યો, એટલે ત્યાં પણ એને ભક્તનો આશીર્વાદ મળ્યો અને અહીંયા આગળ પણ ભક્તોના કારણે ભગવાન આવ્યા અને ત્યારે એની મુક્તિ થાય છે. એટલે આ સ્ટોરીમાં એક તો ટેક અવે એ છે કે ભગવાનને ડાયરેક્ટ આપણને હંમેશા એવું લાગે કે હાઉ ટુ એપ્રોચ, કારણ કે હું તો કેવું જીવન જીવ્યો છું અને આગળના પણ મારા જીવન કેવા હશે
ભગવાને સારું છે મેમરી નથી આપી, નહીં તો ક્યારેક હું વિચારતો હોઉં કે ભગવાને મેમરી આપી હોય અને મને યાદ આવે કે હું કોઈક જીવનમાં ડેફિનેટલી આપણે હઈશું 84 લાખ જીવની પાર કરીને મનુષ્ય બન્યા છીએ, કોઈક જીવનમાં હું હિંસક પ્રાણી હોઈશ ને મેં કેટલાય જીવોને માર્યા હશે, રાઈટ? એ બધું વિચારીએ તો કમકમાટી છૂટી જાય. તો આ બધા પાપ હોય તો આપણે ડાયરેક્ટ કેવી રીતે ભગવાનને એપ્રોચ કરીએ? પણ ભગવાનનો ભક્ત એટલે જેવી રીતે આપણી પાસે શ્રીલા પ્રભુપાદ છે, એમને એવું કીધું હતું ઇન્ટરવ્યુમાં. એમને એક ફોરેનર લેડી આવી અને પૂછી કે તમે મરી જશો પછી શું? તમે તો 108 મંદિર બનાવ્યા છે. ફોરેન વાળા જરા મોં ફાડ હોય ને, પૂછવામાં ગભરાય નહીં, ગમે તેવું પૂછી નાખે. તો પ્રભુપાદ કહે છે કે આઈ એમ નોટ ગોઈંગ ટુ ડાય. પેલી તો એકદમ આશ્ચર્યચકિત થઈ ગઈ અને પછી કહે છે કે આઈ એમ ગોઈંગ ટુ લીવ બાય માય બુક્સ. એટલે પ્રભુપાદ જે છે એમની બુક્સમાં જેને કહેવાય કે જિંદા છે, આપણે એમનો કોન્ટેક્ટ કરવો જોઈએ. તો એવા ભક્તોની કૃપા થાય તો આપણને ભગવાન સાથે કોન્ટેક્ટ કરવો બહુ ઇઝી થઈ જાય. અને એમને જે કીધું છે એમ કરીએ, હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે, જેમ જેમ જપ કરીએ એમ ઇટ બીકમ્સ ઇઝી. પણ કર્મકાંડ કરશું આપણને એવું થાય બહુ બધું તપ કરી લઉં, બહુ દાન કરી લઉં, બહુ યજ્ઞ કરી લઉં, તો અલ્ટિમેટલી ક્યાંક ને ક્યાંક ફસાશું. કારણ કે દરેક કર્મમાં ક્યાંક ને ક્યાંક જેને કહેવાય કે કંઈક ને કંઈક જે કહેવાય મિસ્ટેક રહી જાય છે. એટલા માટે આપણે આમાં ફસાવવું જોઈએ નહીં. તો મારા માટે કર્મ, ભગવાન કહે છે તું મારા માટે કર્મ કર અને તારા ફળની સંભાળ હું રાખીશ. આઈ વિલ ટેક કેર ઓફ ઇટ. એક LIC શ્લોકા પણ આવશે આગળ 9મા અધ્યાયમાં. આપણે એ જોઈશું કે યોગક્ષેમ વહામ્યહમ, જે નથી એની પ્રાપ્તિ અને જે તારી પાસે છે એની રક્ષા હું કરીશ. એ આપણે પછી જોઈશું. તો અભક્ત માણસ હોય કે જે આપણે રેગ્યુલર આપણે જે અત્યાર સુધી જીવતા આવ્યા છીએ, તો આપણને એમ હોય કે મેં કમાયું છે અને મારું છે એટલે મારે વાપરવાનું છે. પણ ધીમે ધીમે જ્યારે આપણને જ્ઞાન થાય તો આપણને ખબર પડે કે આ બધી કૃષ્ણની દયા છે. એક પેલો માળી હતો તો એ કે મેં આબાનો બીજો મેં વાયું, પાણી મેં કર્યું અને રાહ મેં જોઈ આટલી બધી, પછી કેરી થઈ તો થોડી ભગવાનની હોય. ભગવાન કે ઓકે, આ જમીન કોને બનાવી? મેં બનાવી. આ બીજ કોને બનાવ્યું? મેં બનાવ્યું. પાણી કોને બનાવ્યું? મેં બનાવ્યું. સૂર્યપ્રકાશ કોને બનાવ્યો? મેં બનાવ્યો. તો તે કર્યું શું? 0.01%, રાઈટ? 99.9% ભગવાન કરે છે. તો આ જે કોન્સેપ્ટ આપણામાં ક્લિયર થાય ને તો ધીરે ધીરે આપણી આસક્તિને ઓછું થાય. હું એમ માનું કે મારું આ વિશાળ ઘર છે, મારી પાસે બહુ મોટું બેંક બેલેન્સ છે, મારો કુટુંબ પરિવાર છે સરસ, બધું મારું મારું મારું, કારણ કે મેં અર્જિત કર્યું છે, મારામાં બુદ્ધિ છે, મારામાં શક્તિ છે. તો એવું જયારે હું માનું તો હું એમાં ફસાવું છું. પણ કૃષ્ણની દયા છે એવું માનું તો આમાંથી હું ઉગરી જાઉં છું. અહીંયા આગળ જે શ્રીલા પ્રભુપાદ છે ભાગવતમનો બહુ જ સરસ શ્લોકનો રેફરન્સ આપે છે. નુન્નમ પ્રમત્ત કુરુતે વિક્રમ યદ ઇન્દ્રિયા પ્રીતયે અપ્રનોતિ ન સાધુ મન્યે યત આત્મનોયમ આસન્ન અપી ક્લેશ આસદેહ પરાભવાસ્તવ અબોધો જાતો યાવન્ના જિજ્ઞાસતા આત્મતત્વમ યાવત ક્રિયાસ્તત્વ ઇદમ મનો વૈ કર્માત્મકમ યેન શરીર બંધ એવમ મન કર્મ વસમ પ્રયુક્તે અવિદ્યાય આત્મન્યે ઉપાધિયમને પ્રતિર્ના વાયા યાવન મયી વાસુદેવ ન મચ્યુતે દેહ યોગેન તેવત. એટલે લોકો જે છે એ ઇન્દ્રિય તૃપ્તિની પાછળ પાગલ છે એવું કહે છે, પણ એમને ખબર નથી કે અત્યારનું જે શરીર છે એમાં તો બહુ જ દુઃખ ભરેલા છે, રાઈટ? જન્મ મૃત્યુ જરા ને વ્યાધિ. આપણે બર્થ અગેન ડેથ અગેનમાં બી જોયું હતું કે જન્મ વખતે કેટલી તકલીફ પડે છે, મૃત્યુ વખતે તો પડે જ છે, બધાને ખબર છે. હજારો વીંછીઓ ડંખે એક સાથે એટલી વેદના થાય છે. તો એ જે છે આપણું શરીર એ તો ટેમ્પરરી છે, પણ હંમેશા આપણે એના માટે વિચારતા હોઈએ છીએ. પણ જ્યારે આપણે વાસુદેવ એટલે કે શ્રી કૃષ્ણની ભક્તિમય સેવામાં આપણે હરે કૃષ્ણ મહામંત્રનો જપ કરવામાં 7 મિનિટ ન કાઢી શકીએ દિવસની 24 કલાકમાંથી? આપણે ભગવાનને ધરાવવા માટે 5 મિનિટ ન કાઢી શકીએ? દૂધ કે ડ્રાયફ્રૂટ કે કાંઈ બી આપણે રેગ્યુલર ન ધરાવવું હોય તો એટલું ધરાઈએ તો એનાથી આપણું આ જે બંધન છે, બોન્ડેજ, એ જે છે એમાંથી આપણે બહાર નીકળી જઈએ છીએ. ભક્તિ રસામૃત સિંધુનો પણ સરસ શ્લોક અહીંયા પ્રભુપાદ કહે છે, પ્રપંચિકાતયા બુદ્ધ્યા હરિ સંબંધીને વસ્તુના. કેટલો મસ્ત શબ્દ છે, હરિ સંબંધીને વસ્તુના. એટલે આપણી બુદ્ધિ જે છે એ પ્રપંચાત્મિકા છે, પણ ભગવાનના સંબંધમાં જે કંઈ પણ વસ્તુ આપણે વાપરીએ તો એ દિવ્ય થઈ જાય. મુમુક્ષુભી પરિત્યાગો વૈરાગ્યમ ફાલ્ગુ કથ્યતે. એટલે ફાલ્ગુ વૈરાગ્ય. ફાલ્ગુ એટલે એવો કે જેમાં દેખાડો જ હોય, સાચો વૈરાગ્ય હોય નહીં. તો એમાં ત્યાગ ક્યાં આવ્યો, રાઈટ? જ્યાં ભગવાન ના હોય આપણા કાર્યમાં તો ત્યાગ હોતો નથી. નેહ સ નિત્ય સંન્યાસી યો ન દ્વેષ્ટિ ન કાંક્ષતિ નિર્દ્વંદો હિ મહાબાહો સુખમ બંધાત પ્રમુચ્યતે. મનુષ્ય ન તો કર્મફળનો તિરસ્કાર કરે કે ના એની ઈચ્છા રાખે તો એને સંન્યાસી ગણાય. આપણે જે કંઈ પણ કામ કરીએ તો એમાં આપણે ટાર્ગેટ જરૂર હોવા જોઈએ. એવું નથી, ભગવાન એવું નથી કહેતા કે ટાર્ગેટ વગર કામ કરો, રાઈટ?
10મા ધોરણમાં બાળક હોય, 12મા ધોરણમાં હોય, તેને ટાર્ગેટ હોય કે ભાઈ મારે 95% લાવવા છે, મારે આ કરવું છે, તે કરવું છે. બિઝનેસમાં હોય તો એને બિઝનેસ વધારવાના ટાર્ગેટ્સ હોય, અથવા તો પ્રોફેશનમાં જ્યાં કામ કરતો હોય, પણ એની સાથે એની એટેચમેન્ટ અથવા આસક્તિ ના હોય, એનો એ તિરસ્કાર ના કરે, જે પણ એની રીતે આવતું હોય એને એ એક્સેપ્ટ કરે. તો આવો મનુષ્ય જે છે એ ભગવાન કહે છે કે એ બંધનને સહજમાંથી પાર કરીને મુક્ત થઈ જાય છે. એટલે મંકી વૈરાગ્ય એટલે ફલ્ગુ વૈરાગ્ય જે આપણે વાત થઈ, એવો ખોટો દેખાડાનો વૈરાગ્ય કરવો જોઈએ નહીં. દાખલા તરીકે લોકો એમ કે હું આખો મહિનો ઉપવાસ કરું છું, રાઈટ, પણ પછી એ ઉપવાસના પાછળ તમારો પર્પસ શું છે, તમારે શું જોઈએ છે, તો દેટ શોઝ કે તમે શું કરો છો, રાઈટ. તો એવો ટાઈપનો વૈરાગ્ય યોગ્ય નથી. સંન્યાસસ્તુ મહાબાહો દુઃખ માપ્તુમ યોગત યોગયુક્તો મુનિર્બ્રહ્મ નચિરેણાધિગચ્છતિ. ભગવત ભક્તિમાં જોડાયા વિના કેવળ સમગ્ર કર્મોનો પરિત્યાગ કરવાથી કોઈ મનુષ્ય સુખી થઈ શકતો નથી, પરંતુ ભક્તિમય સેવામાં પરવાયેલો વિચારશીલ મનુષ્ય પરમેશ્વરને તરત જ પ્રાપ્ત કરે છે. એટલે બધું છોડીને આપણે ભગવા ધારણ કરી લઈએ તો સુખી થઈએ નહીં. ભગવાન બહુ ક્લિયરલી કહે છે અહીંયા આગળ, રાઈટ. ભક્તિમય સેવાના 9 પ્રકાર કાલે જોયા હતા, યાદ છે? હરે કૃષ્ણ. ચલો બધા એક એક બોલવા મળો. હરે કૃષ્ણ. અહીંયા આ પોઈન્ટ પર ઇમ્પોર્ટન્ટ છે. અમિત પ્રભુ સ્મરણ. ઓકે. શ્રવણ. યસ. પછી પરેશ પ્રભુ બોલો. કીર્તન. કીર્તન. બરાબર. ચેટ બોક્સમાં લખી શકો છો, નો પ્રોબ્લેમ. પ્રાર્થના. વંદનમ. વંદનમ. યસ. સ્મરણ. પરણમ. સેવા. આત્મનિવેદન, બલિરાજા જેવું. હા, આત્મનિવેદન. પછી દાસ્યમ. દાસ્યમ. હા, હનુમાનજીનું દાસ્યમ. પછી સાખ્યમ. સાખ્યમ અર્જુન. બરાબર. સેવા. સેવામાં આઈ થિંક ચરણ સ્પર્શરમ. પાદ સેવનમ. પાદ સેવનમ. યસ. પાદ સેવનમ. ઓકે, થેન્ક યુ. આઈ થિંક વી આર ડન. સો ઓકે, ચેટ બોક્સમાં પણ મને ડાયરેક્ટ આવ્યા છે કીર્તન, પ્રેમ, ઓકે, સંપૂર્ણ શરણાગતિ, ઓકે, નોટ ધેટ બટ ઓકે, ચાલો. તો આ પોઈન્ટ આપણે ધ્યાનમાં રાખીએ તો આપણે આપણા રોજિંદા કાર્યમાંથી બહાર આવી શકીએ. યસ. યોગયુક્તો વિશુદ્ધાત્મા વિજિતાત્મા અજિતેન્દ્રિય સર્વભૂતાત્મા ભૂતાત્મા કુર્વન્નપી ન લિપ્યતે. જે મનુષ્ય ભક્તિભાવે કર્મ કરે તે વિશુદ્ધ આત્મા છે. જુઓ, ભગવાન સર્ટિફિકેટ આપી દે છે આપણને. આપણે આપણું કામ જે છે એ જ કરવાનું છે, કશું છોડવાનું નથી. પણ સાથે જો આપણે ભક્તિ એડ કરી દઈએ તો આપણે વિશુદ્ધ આત્મા થઈ જઈએ, રાઈટ. સવારના તમે બધામાંથી ઘણા બધા લોકો શ્લોક બોલવા માટેની પ્રેક્ટિસ કરતા હોય તો 2 દિવસ 3 દિવસથી, અને 11નું હોય તો કદાચ અઠવાડિયાથી પ્રેક્ટિસ ચાલતી હોય, તો એ શું થઈ જાય, પછી એ વખતે તમે ખાવાનું બનાવતા હો અથવા ખાતા હો અથવા સૂઈ બી ગયા હો ને, તો તમારા મગજના જેને કહેવાય સબકોન્શિયસ માઇન્ડમાં એ શ્લોકો ચાલતા હોય. તો એ જે છે આપણું ઊંઘવાનું, ખાવાનું બનાવવાનું, આખી પ્રોસેસ જે છે એ ભક્તિભાવવાળી થઈ જાય આપણી. તો ભગવાન કહે છે કે ધેન આપણે વિશુદ્ધ આત્મા બની શકીએ અને આપણા મનને ઇન્દ્રિયોને વશમાં રાખવાનું સરળ થઈ જાય. અને એવું થાય કે આપણે બધાને પ્રિય થઈ જઈએ ને બધા જીવો આપણને પણ પ્રિય થઈ જાય. અને આપણે બધું કામ કરીએ તો બી એનાથી આપણે જેને કહેવાય કે અનટચ રહીએ. તો કૃષ્ણનું નામ, પવિત્ર નામ આપણે સાંભળવું અને જપવું. હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે. આ જેમ કરતા જઈએ આપણે, એક માળા પણ આપણે રેગ્યુલર કરીએ તો ધીરે ધીરે એનાથી શું થાય, આપણે પણ વિશુદ્ધ થઈએ. બ્રહ્મણ્યા દાય કર્માણી સંગમ ત્યક્ત્વા કરોતિય લિપ્યતે ન સ પાપેન પદ્મપત્ર વિવાંબસા. તો જે છે કમળનું પત્ર કેવું હોય, પાણીમાં અંદર આખા બોળીને બહાર કાઢો તો એવું જ કોરું આમ એક બુંદ એમાં જે હોય ને તો બી સરકીને ક્યાંક ખાડાવાળા ભાગમાં જતી રહે અથવા તો બહાર નીકળી જાય. પણ આખું પાંદડું તો કોરું હોય. એટલે જો ભગવાનને યાદ કરીને કરીએ તો શું થાય કે આપણે એટેચમેન્ટમાં ના આવીએ, નહીં તો આપણે બધા જ એટેચમેન્ટમાં આવીને ફસાઈ જઈએ. કાયેન મનસા બુદ્ધ્યા કૈવલેન્દ્રિય યૈરપી યોગિના કુરુ કર્મ કુર્વંતી સંગમ ત્યક્ત્વાત્મ શુદ્ધયે. તો અનાસક્ત થઈને યોગ્ય જે હોય શરીર, મન, બુદ્ધિ અને ઇન્દ્રિયો દ્વારા પણ કેવળ આત્મશુદ્ધિના હેતુ માટે કામ કરે છે. પ્રભુપાદ આયા, 108 મંદિરો એમને બનાવ્યા, રાઈટ. એમને પહેલા ગુરુએ કીધું હતું કે બુક્સ છાપજે, તારી પાસે પૈસા આવે તો પહેલા બુક્સ છાપી, બુક્સ ખૂબ વેચી એમને. ઇવન એ ત્યાં આગળ અમેરિકા ગયા ને તો લોકો તો ખબર છે, આપણે ઇવન ઘરની બહાર ખાલી સવારથી સાંજ માટે પર્યટન જવાનું હોય ને તો બી એટલા બધા બક્ષા કરી લે સાથે. પણ પ્રભુપાદ ત્યાં આગળ ગયા તો શું લઈ ગયા, એમને એમના ભાગવતમનો સેટ લઈ ગયા હતા એ લોકો એ સાથે. તો એમને એમના ગુરુનું આદેશ માટે ગયા હતા એ ત્યાં આગળ. તો એ જે છે એમને બુક્સ છાપી, રાઈટ. તો એમને જે બી પણ કામ કર્યા અને બુક્સમાંથી પૈસા આવ્યા તો મંદિરો બનાવ્યા એમને. કારણ કે મંદિર એક સેન્ટર બની જાય માયા સામે લડવાનું. ઇસ્કોનના મંદિરો છે, આપણે
અહીંયા આગળ શ્રી શ્રી રાધા ગોવિંદ મંગલુરુ જે છે 20 વર્ષથી મેંગ્લોરમાં છે, પણ હવે એનું મંદિર બનવા જઈ રહ્યું છે. હમણાં જ એની ભૂમિ પૂજા હતી. તો મંદિરો જે છે એ શું હોય તો ત્યાં આગળથી ધમધમતા પ્રીચિંગ ચાલે. અત્યારે મેં તમને કીધું રોજના 55 થી વધારે ક્લાસ ચાલે છે, બરાબર. દરેક ક્લાસમાં તમે એવરેજ 50 જણની બી સંખ્યા ગણો તો કેટલા લોકો થયા. એટલે રોજના જેને કહેવાય કે 20,000 થી વધારે લોકો એમાં કનેક્ટ થાય છે. અને અમુક ક્લાસમાં તો એવા કે ઝૂમની બી લિમિટ પાસ થઈ જાય. ગુજરાતીમાં હમણાં જ આપણે શરૂ કર્યું છે, સો સ્ટ્રેન્થ ઇઝ નોટ ધેટ મચ, પણ સ્ટીલ આ બધા મંદિરો છે એ જેને કહેવાય ને કે ધગધગતા લાવાગ્નિ છે. એટલે બહારની જે અંધારું છે કે બહારની જે ઠંડી છે માયાની, એને તરત હટાવી દે છે, એવું કામ કરે છે. તો પ્રભુપાદે એવું કામ કર્યું. શરીર, મન ને બુદ્ધિઓને એમને ઉપયોગ કર્યો, એમને ફૂલ કામ કર્યું છે. એવું નથી એક ક્ષણ પણ એ નવરા નથી બેઠા, પણ એ બધા જ કામ કેવા છે? આત્મશુદ્ધિના. તો અહીંયા આગળ ભક્તિ રસામૃત સિંધુનો પણ શ્લોક જે છે શ્રીલા રૂપ ગોસ્વામીનો પ્રભુપાદ કોટ કરે છે કે ઇહા યસ્યા હરિર્દાસ્ય કર્મણા મનસા ગિરા નિખિલસ્વ અપી અવસ્થાસ્તુ જીવન મુક્ત સ ઉચ્યતે. જીવન મુક્તની વ્યાખ્યા આપી કે બધું કામ કરતો હોય છતાં પણ એ મુક્ત હોય છે. યુક્ત કર્મ ફલમ ત્યક્ત્વા શાંતિમાપ્નોતિ નૈષ્ટિકમ અયુક્ત કામ કારેણ ફલે શક્તો નિબધ્યતે. કે આવો જો ભક્તિમાં સ્થિર થયેલો મનુષ્ય હોય તરત શાંતિ પામે, કારણ કે એના ફળ એ મને અર્પણ કરે છે અને ભગવાન સાથે સંલગ્ન હોતો નથી. અને પોતાના શ્રમનો લોભી મને એમ કે હું તો બહુ જ કામ કરું છું ને હું બહુ ઇન્ટેલિજન્ટ છું, મને ખૂબ રૂપિયા મળશે તો હું અહીંયા ફલાણી બ્રાન્ડની વ્હીકલ લાવી દઈશ, અથવા તો હું આટલું મોટું એમ્પાયર બનાવી દઈશ, અથવા તો હું ફલાણી જે કોઈ પણ વ્યક્તિ હોય એને કંટ્રોલ કરી લઈશ. તો આ જે છે એવી વ્યક્તિ શું થાય છે? બદ્ધ થઈ જાય છે. હી હેઝ ટુ કમ અગેન એન્ડ અગેન. જન્મ મૃત્યુ જરા વ્યાધિ દુઃખ દોષાનું દર્શનમ ભગવાન કહે છે, પણ એને તો દર્શન થાય જ નહીં. દુઃખ આગળ કહેશે ભગવાન. આપણે શું કરવાનું છે? એમાં દુઃખ જોવાનું છે, દુઃખ અને દોષ જોવાના છે. જન્મ મૃત્યુ જરા અને વ્યાધિમાં જો ન જોઈએ તો આપણે ભગવદ્ ગીતાના આદેશને ફોલો નથી કરતા, તો એના આપણે લોભી થઈને બદ્ધ થઈ જઈએ. અહીંયા આગળ જે છે એ ચૈતન્ય મહાપ્રભુના પંચતત્વમાંના એક જેને કહેવાય કે મહાન વ્યક્તિ છે. કોણ છે? ચલો ફટાફટ બોલી જાઓ. અને એ કોનું રિપ્રેઝેન્ટ કરે છે? હરે કૃષ્ણ, હરે કૃષ્ણ. જિગ્નેશ પ્રભુ છે. હરે કૃષ્ણ. દિશા માતાજી, હરે કૃષ્ણ. લલિત કુમાર, થોડુંક ડિસ્ટર્બન્સ વધારે છે. તમે એકવાર પ્રશ્ન આખો રિપીટ કરશો ફરીથી? આ ફોટામાં જે દેખાય છે પંચતત્વમાંના એક મહાન પ્રતિનિધિ છે. કોણ છે? નિત્યાનંદ. હરે કૃષ્ણ. અહીંયા ઉપરના ફોટા જે છે એમની વાત કરું છું. ચાલો ચલો ચલો. હરે કૃષ્ણ. ટિક 1, ટિક 2, ટિક 3, ટિક 4, ટિક 5. ફોટો જોયો છે ને પંચતત્વનો? એમાંથી દેખાય. નિત્યાનંદ. ના ના ના, અદ્વૈત પ્રભુ છે. અદ્વૈત પ્રભુ છે. એ સદાશિવ અને નારાયણ બંનેના જેને કહેવાય અંશાવતાર છે. તો એ ભગવાનને એમને જ્યારે ખૂબ દિલથી બોલાયા ત્યારે કૃષ્ણજી છે ચૈતન્ય મહાપ્રભુ સ્વરૂપે અહીંયા આગળ આવ્યા. પણ જો આપણે આ રીતે કરીશું, માંસાહાર નશો એમાં આપણે બિઝી રહીએ તો આપણને પછી નેક્સ્ટ આયુષ્ય, નેક્સ્ટ લાઈફ આપણને એવી જ મળે. રાઈટ? that we will understand also in future chapters. સર્વકર્માણિ મનસા સંન્યસ્યાસ્તે સુખમ વસી નવદ્વારે પુરે દેહી નૈવ કુર્વન્ન કાર્યન. તો આપણા શરીરને 9 દ્વાર વાળું કયું છે? તો 2 આંખો, 2 નાક, નાકના 2 કાણા, 2 કાનના કાણા, મોં, આપણું જનનેન્દ્રિય અને ગુદાદ્વાર. તો આ જે 9 દ્વારો છે એના નગરમાં આપણે રહીએ છીએ. આપણને એવું લાગે આ શરીર હું છું, પણ આ શરીરની અંદર આપણે રહીએ છીએ જેમાં 9 દ્વાર છે. તો જીવાત્મા જે છે એ જો પ્રકૃતિને વશમાં કરી લે તો એની અંદર એ સુખપૂર્વક રહી શકે છે. અહીંયા આગળ રેફરન્સ પ્રભુપાદે આપ્યો છે શ્વેતા સ્વાતર ઉપનિષદનો. નવદ્વારે પુરે દેહી હંસો લેલી યતે બહી વસી સર્વસ્ય લોકસ્ય સ્થાવરસ્ય ચરસ્ય ચ. તો સ્થાવર એટલે શરીર આપણું સ્થાવર છે, પણ એની અંદર જે હરીફરી શકે એવું કોણ છે? આત્મા છે. એની 9 કાણાવાળા નગરમાં રહે છે. વિદ્યા વિનય સંપન્ને બ્રાહ્મણે કવિ હસ્તિની સુની ચૈવ સ્વપા કે છે પંડિતા સમદર્શિન. તો પંડિત જે છે એ બધામાં પરમાત્માને જુએ છે. આ બધામાં કોમન શું છે? પરમાત્મા. હાથી છે, ગાય છે, પછી પંડિત છે, અને જેને કહેવાય કે ચાંડાલ છે. એ બધાની અંદર એ પરમાત્માને જુએ છે, એટલે એને સમદ્રષ્ટિ વાળો કહેવાય.
આ એક ઇમ્પોર્ટન્ટ ટેક અવે છે આજનો, કે ધીમે ધીમે આપણે બધાની અંદર પરમાત્માને જોઈએ તો એ રીતે આપણી દ્રષ્ટિ જે છે સમદર્શી થાય. બાહ્ય સ્પર્શેસ્વ ઓકે જલ્પા માતાજી, ગોટ યોર મેસેજ. બાહ્ય સ્પર્શેસ્વ સક્તાત્મા વિંદયા ત્યાત્મની યત સુખમ સબ્રહ્મયોગ યુક્તાત્મા સુખમ મક્ષય મસ્નુતે. આ જીવન મુક્ત પુરુષ ભૌતિક ઇન્દ્રિય પ્રતિ આકૃષ્ટ થતો નથી અને હર હંમેશ સમાધિમાં નિમગ્ન રહીને પોતાની અંદર જ આનંદનો અનુભવ કરે છે. અને આવો પુરુષ પરબ્રહ્મમાં એકાગ્ર હોવાને કારણે અત્યંત સુખ ભોગવે છે. સો આ રીતે પ્રભુપાદ જે હતા એ પોતે પણ આનંદમાં રહેતા, અને આપણે એમને વિચારીએ તો આપણે પણ આનંદમાં આવી જઈએ. ये ही संस्पर्शज भोगा दुःखयो न एवते आद्यंतवंत कौंतेय नते शूरम ते बुध. આવો બુદ્ધિશાળી મનુષ્ય જે છે એ સુખોપભોગમાં રસ લેતો નથી અને દુઃખના મૂળ જે છે, કારણ કે દુઃખના મૂળ કારણરૂપ બની રહે છે. અને ભગવાન કહે છે હે કૌંતે, આવા સુખોનો આદિ અંત હોય છે, તેથી સુગ્ન મનુષ્ય તેમાં આનંદ લેતો નથી. નીચે ફોટો દેખાય છે, જો ઈટ ડ્રિંક એન્ડ બી મેરી. That is the culture, and slowly, not slowly, very fastly it has come. It has landed in India also. આપણા મોટા ભાગની કોલેજો હોય તો એમાં જેને કહેવાય કે વ્યસન દારૂ પીવાનું બહુ જ કોમન હોય. કંઈ પણ પરીક્ષા પૂરી થાય તો બધા દારૂ પીવા જતા રહે સાથે. તો આ કલ્ચર ધીમે ધીમે ભારતમાં પણ આવી ગયું છે. પણ અહીંયા ભગવાન બહુ ક્લિયરલી કહે છે યહી સ્પર્શજા ભોગા દુઃખયો ન એવતે. એટલે એનાથી અંતિમ તો શું છે, દુઃખ જ થાય છે. અહીંયા આગળ બતાવ્યું છે કે આપણે વર્ષા ઋતુમાં ઘણા બધા જીવડા થાય તો એની આસક્તિ, જીવડાની આસક્તિ એના દ્રષ્ટિમાં વધારે હોય. એટલે એને કાંઈ બી પ્રકાશ દેખાય ને તો એની સાથે એ પ્રકાશને ભેટવા જાય. એમાં આપણે જુઓ, સવારે જોઈએ તો હજારો જીવડા મરેલા પડ્યા હોય. પછી ભમરો હોય તો એને એની ઘાણેન્દ્રિય એટલે સૂંઘવાની ઇન્દ્રિયમાં બહુ આસક્તિ હોય. એટલે કમળના પુષ્પમાં જાય અને સાંજ પડે કમળ બંધ થઈ જાય ને એમાં એ મૃત્યુ પામી જાય. પછી હજી એક અહીંયા ફોટો હોય છે જનરલી કે હરણ હોય ને તો એને પોતાની શ્રવણ ઇન્દ્રિયમાં બહુ જ આસક્તિ હોય. એટલે એને પકડવા માટે શિકારી સ્પેશિયલ ધૂન વગાડે એટલે એને સાંભળવા માટે હરણ સ્પેશિયલી ત્યાં આવે ને પકડાઈ જાય. હાથી જે હોય એને સ્પર્શેન્દ્રિયમાં ખૂબ આસક્તિ હોય છે. એટલે એ ક્યાંય પણ પાણી જોવે ને તો એને તરત નાહવા ઉતરી જાય અને નહીને જેવો બહાર આવે એવો ધૂળ છાંટે પોતાના શરીર ઉપર. કાંઈક ને કાંઈક એને સ્પર્શ જોઈએ. અને પછી એને પકડવા માટે શિકારી શું કરે તો એને તૈયાર એકદમ ટ્રેન કરેલી હાથણી હોય એને દેખાડે. એટલે એનો સ્પર્શ કરવા માટે હાથી એની પાછળ જાય, થોડો આગળ જઈને પછી હાથણીને જેને કહેવાય કે એકદમ પ્રી પ્લાન આયોજન મુજબ એને બાજુમાંથી કાઢી લે અને હાથી સીધો જાય ત્યાં ખાડામાં હોય એમાં પડે. કેટલાય દિવસો સુધી ખાધા પીધા વગરનો રાખે એટલે એ ઉત્પાત ના મચાવે. અને પછી એને બહાર કાઢે અને એના દાંત તોડી નાખે અને એને સર્કસમાં ઉપયોગ કરે અથવા ચલાવવા માટે ઉપયોગ કરે, બધું કરે. એટલે દરેકમાં એક એક ઇન્દ્રિય બહુ આસક્તિ વાળી હોય છે. પણ મનુષ્યમાં તો આ બધી ઇન્દ્રિયો આપણને આપણી દ્રષ્ટિમાં પણ આસક્તિ છે, આપણા સ્પર્શમાં પણ આસક્તિ, જીભમાં પણ આસક્તિ છે. તો આપણે બધી રીતે પહોંચી શકીએ છીએ. હરે કૃષ્ણ. ઓકે. સો આપણે બધું ધ્યાન રાખવું જોઈએ. તો આપણે કહીએ કે અમારું ઘર છે, પણ અલ્ટિમેટલી ઘર કોણ સાચવે છે? કૃષ્ણની યોજના પર વિશ્વાસ હોય તો કૃષ્ણ જ સાચવે છે. અને આ છેલ્લો શ્લોક બહુ જ ઇમ્પોર્ટન્ટ શ્લોક. ભોક્તારમ યજ્ઞ તપસામ સર્વલોક મહેશ્વરમ સુરિદમ સર્વભૂતાનામ જ્ઞાત્વા મામ શાંતિ મૃચ્છતિ. પીસ ફોર્મ્યુલા આપી દીધી છે ભગવાને, શાંતિ માટેની ફોર્મ્યુલા. ભોક્તારમ યજ્ઞ તપસામ એટલે જેટલા બી યજ્ઞ કરીએ, જે બી તપશ્ચર્યા કરીએ તો એ કોણ ભોગવે છે? કોઈ એમ કે મેં ફલાણો યજ્ઞ કરાવી દીધો, રુદ્ર યજ્ઞ કરાવ્યો, લક્ષ્મી યજ્ઞ કરાવ્યો, ગણેશ યજ્ઞ કરાવ્યો, તો એ બધા તો વાયા મીડિયા છે. અલ્ટિમેટલી હુ ઇઝ ગોઈંગ ટુ એન્જોય? ફાઇનલી કોણ એને ભોગવે છે? ભગવાન ભોગવે છે. ભોક્તારમ યજ્ઞ તપસામ સર્વલોક મહેશ્વરમ. બધા લોકોનો ઈશ્વર હું છું કહી દીધું ભગવાને. આટલું વોસીફેરસલી જેને કહેવાય કે છાપરે ચડીને એનાઉન્સ કરી દીધું. હજી બી આપણે એમ માનીએ કે ના બધા સરખા, ફલાણા દેવ, ઢીકણા દેવ, ફલાણા માતાજી, ઢીકણા માતાજી, કે આ જે છે સાંઈ છે, બધાને આપણે માન આપીએ. આપણાથી ઉચ્ચતર ક્વોલિટીના જેને કહેવાય કે જીવો છે, પણ અલ્ટિમેટલી એ જીવ છે. પણ અહીંયા ભગવાન બહુ જ ડંકો વગાડીને કહે છે, એમાં આપણે વિશ્વાસ રાખવો જોઈએ. સર્વલોક મહેશ્વરમ, બધા જ લોકોના ઈશ્વર કોણ છે? ભગવાન કે હું છું, કૃષ્ણજી છે. સુરિદમ સર્વભૂતાનામ એટલે આપણા સારામાં સારા જેને કહેવાય વિતેચ્છક એ ભગવાન છે. અને આવું જો આપણે જાણી શકીએ, જ્ઞાત્વા મામ શાંતિ મૃચ્છતિ, જો આપણે આ જાણીને સ્વીકારી લઈએ અને રોજે રોજ એનું મનન કરીએ તો આપણને
જેને કહેવાય કે સંસારના બધા દુઃખોમાંથી શાંતિ મળે છે. એટલે આજે શાંતિની જે ફોર્મ્યુલા કીધી કે પ્રોપરેટર, કંટ્રોલર અને એન્જોયર, એટલે કે આપણી જેટલી બી પ્રોપર્ટી છે આપણે એવું માનવું જોઈએ કે કોની છે, તે ભગવાનની છે અને ભગવાન એનો આનંદ માણે છે એવું આપણે વિચારીએ. બીજું એ વિચારીએ કે જીવનમાં જે કંઈ પણ બની રહ્યું છે અથવા બનવાનું છે એ બધાના સુપ્રીમ કંટ્રોલર કોણ છે? ભગવાન પોતે છે. અને ત્રીજું, જીવનમાં ગમે તેવી પરીક્ષા હોય, શરીરની પરીક્ષા હોય કે મનની પરીક્ષા હોય, ગમે તેવી જેને કહેવાય ડિફિકલ્ટ સિચ્યુએશન હોય, આપણે જો એવું માની રહીએ કે ભગવાન એકમાત્ર મારા શુભચિંતક મિત્ર છે તો આપણે આમાંથી શાંતિ પ્રાપ્ત થઈ શકે. તો આ જે છે ભગવાનના જીવનની અલગ અલગ ઘટનાઓ જે છે અહીંયા આગળ દેખાય છે. તમારામાંથી કોણ કહેશે આજે સૌથી પહેલા ફોટો છે કોનો છે? લેફ્ટ સાઈડમાં હરે કૃષ્ણ, લેફ્ટ સાઈડમાં ટોપનો ફોટો બ્રહ્માજી. બ્રહ્માજી. રાઈટ. બ્રહ્માજી. પછી સેકન્ડ ફોટો નીચે કૃષ્ણ ભગવાન બાળ ગોપાળ સાથે. હા, બાળ ગોપાળ સાથે ઉજાણી કરે છે વનમાં, રાઈટ. તો એ છે. પછી ત્રીજો ફોટો કઈ લીલા છે? આ બ્રહ્મ સંહિતા. હા, બ્રહ્મ વિમોહન લીલા, બરાબર. બ્રહ્માજી જયારે બધા વાછરડાને લઈને જતા રહે છે, વાછરડાને ગોપબાળોને, ત્યારે જેટલા બી વાછરડાને ગોપબાળો હોય ભગવાન એટલા સ્વરૂપો ધારણ કરે છે, રાઈટ. 9 લાખ ગાયો તો ખાલી નંદ બાબાની પોતાની હતી અને બીજા બધાની અલગ. તો ભગવાન એટલા બધા સ્વરૂપ ધારણ કરે છે અને છેલ્લે બ્રહ્માજીને ખબર પડી જાય છે કે આ તો પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર છે, ત્યારે એ ભગવાનની અદ્ભુત પ્રાર્થના કરે છે અને માફી માંગે છે. તો આ રીતે ભગવાનને આપણે સર્વ લોકોના મહેશ્વર જાણીશું તો આપણને ઓટોમેટિક શાંતિ મળશે. તો શાંતિની ફોર્મ્યુલા શું છે? આ કાલે પૂછીશું. ભગવાન સુપ્રીમ કંટ્રોલર, સુપ્રીમ એન્જોયર અને સુપ્રીમ પ્રોપરિએટર અને સુરિધ મૂત્ર આપણા છે, એવું આપણે જાણીએ ત્યારે આપણને શાંતિ મળે છે. એટલે આપણે આપણા ધ્યેય પર ધ્યાન કેન્દ્રિત કરીએ. આપણું ધ્યેય શું છે? મનુષ્ય જીવનનું ધ્યેય જે છે એને આપણે કરીએ, કેન્દ્રિત કરીએ તો, અને પછી કાર્ય કરીએ કે મારે આ ધ્યેયમાં શું હાસિલ કરવું છે. તો અને પરિણામ પર આપણે ધ્યાન કેન્દ્રિત ન કરીએ તો પણ આપણું જે ધ્યેય છે આપણું હાસિલ થાય છે. તો આપણે બધાએ એ કરવા માટે શું કરવું જોઈએ? હરે કૃષ્ણ મહામંત્રના જાપ કરવાના અને ખુશ રહેવાના. હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે. તો આ સાથે પ્રભુજી, તમે ઓલું સંસ્કૃત નું કીધો શ્લોક, બોલો બોલો. આ સંસ્કૃત ના શ્લોક જે છે એ તમે ટેલિગ્રામ માંથી કીધા ને? હા, ટેલિગ્રામ માંથી.